હાવ નીચે સુધી ના આવે તે પોતાને बोलिए सदगुरुदेव की जय, सच्चिदानंद भगवान की जय। આજે આપણો બીજો દિવસ આપણા સંયમ સપ્તાહ સાધના શિબિરનો અને અત્યારનો આપણો વિષય છે વિવેક ચૂડામણી. વેદાંતનો ગ્રંથ છે વિવેક ચૂડામણી. વિવેક એટલે જ્ઞાન અને મણી સમાન એને કીધું. ચૂડામણી એટલે મૂલ્યવાન એક મણી હોય, હીરો કે મૂલ્યવાન વસ્તુ છે એવું એને વિવેકને એટલું મૂલ્યવાન એટલે ચૂડામણી અને શબ્દ વપરાણો. કારણ કે વિવેક વિના એટલે કે સમજાય નહીં આમાં સાચું ખોટું શું છે, સત્ય અસત્ય શું છે, વાસ્તવિક ઈશ્વર અને જગત સંસાર શું છે, આ બધું સમજાય તો જ આપણે ખોટી દિશામાં સંસાર તરફ જઈએ, પાછા વળીએ ને તો આપણે સ્વરૂપ તરફ અથવા પરમાત્મા આત્મા તરફ વળી શકાય. એટલે વિવેક તો પહેલાં જોઈએ. વિવેક વિના તો વૈરાગ્ય આવતો નથી. વિવેકથી જ વૈરાગ્ય આવે. વૈરાગ્ય આવે તો જ ભક્તિ થાય. ભક્તિ કયો, સાધના કયો, ધ્યાન કયો, જે કંઈ કરવાનું છે ત્યાં સુધી રાગ છે ત્યાં સુધી નથી થતું. રાગ એટલે હજી આપણે સંસારના વિષયો પ્રિય લાગે. રાગ એટલે પ્રિય. પ્રિય શું કામ લાગે? આપણે એમ છે કે એમાંથી હજી મને સુખ મળે, મજા આવે. આ તો જેને સમજાઈ ગયો કે એમાં નથી કંઈ મળે એવું. અટણા બધી ડુહામાં હાલો આવી ગયું, ભક્તિ કરડી, બાકી કંઈ મળ્યું તો નહીં. એવું સમજાય તો જ એ બાજુથી આપણું મન હટે. ભલે આદતવશ ભાવ સંસ્કારો કદાચ ખેંચશે એમ કંઈ તરત નહીં હટે, પણ કમસે કમ હવે એ બાજુ દોડવાનું તો આપણે સામેથી દોડતા થાય તો બંધ થઈ જાય. એટલે તો ધીરે ધીરે મન અંતર્મુખ થાય. એટલે કે આપણે જેમાં લગાડવું એમાં માળા કરો, જપ કરો, ધ્યાન કરો, પૂજા પાઠ કરો, જે કંઈ કરવું હોય એમાં તો લાગે. એટલે વિવેકથી જ વૈરાગ્ય આવે ને વૈરાગ્ય વિના ભક્તિ ન થાય. એટલે કે ભક્તિ એટલે અનુસંધાન, પરમાત્માની હારે જોડાવું છે. આપણે જોડાયેલા છે જ આમ તો, પણ એ આપણને અનુભૂતિ નથી થતું. તો ભક્તિ એટલે જ કીધી ભગવાનની સાથે એક થવું, એ એકતાને જ ભક્તિ કરી. એને યોગ કયો, ભક્તિ કયો. તો બધા શાસ્ત્રો આપણને વિવેક જગાડવા માટે છે. આમાં પણ આપણે વિવેક ચૂડામણી આગળ જોઈ ગયા. વિવેક, વૈરાગ્ય, સત્સંપત્તિ, મુમુક્ષુત્વ, મુક્તિની ઈચ્છા. સત્સંપત્તિ એટલે સમદમ, શ્રદ્ધા, સમાધાન, ઉપરતિ, તિતિક્ષા, એમ આ બધા આપણામાં આવું બધું હોય તો જ આમાં તો આગળ વધી ગયા, તો જ આપણું લક્ષ્ય છે એ પામે કે આત્મજ્ઞાન, પોતાના સ્વરૂપનો બોધ. આ હું ને મારું તો જાય. એટલે આ વિવેક જગાડવા માટે, એટલે આને વિવેક ગ્રંથનું નામ જ વિવેક ચૂડામણી આપ્યું. તો આપણે ગઈકાલે જોયું આગળ આપણા ગયા શિબિરમાં આપણે જે ગુરુ શિષ્યનો સંવાદ જ છે. આનો શિષ્ય આપણા જેવો જે કંઈ સંસારને બંધન સમજાણું હોય તેને થયું કે અહીંયા નથી કંઈ હારાવટા તો બંધન છે, બંધાઈ ગયા આમાં. તો એવો જીવ ગુરુ પાસે જઈને શરણાગત દંડવત કરીને કહે કે ગુરુજી મને આ સંસાર બંધન લાગે છે. બંધન શું છે એ પણ નથી ખબર, બંધનથી કેમ છૂટવું પણ ખબર નથી, પણ મને બંધન લાગે એટલે હું આપને શરણે આવ્યો. તો ત્યાંથી શરૂઆત થાય. ગુરુ કહે કે તને ઉત્તમ પ્રશ્ન છે, તને સમજાણું તો ખરું કે આ બંધન છે. કારણ કે મોટા ભાગના તો આ બંધન છે એ જ નથી સમજાણું. જેલમાં પુરાણ એ જ નથી ખબર. આ જે છે એને સ્વીકારી લીધું. આમાં ખાતું પીતું રાજ કર્યું ને થોડુંક મળી ગયું, ધનધન થઈ ગયા, મજા કરી વયા ગયા. પણ જેને સમજાણું કે અહીં તો બંધન છે, અહીં તો દુઃખ છે, જે આપણી ખોજ છે નિત્ય સુખ અને દુઃખની નિવૃત્તિ, એ તો અહીંયા શક્ય જ નથી. કેટલી બધી મર્યાદાઓ છે દેહને હું માનીએ એ બંધનનો. દેહ તો મર્યાદા છે જ. દેહમાં તો ક્યાં ભારાવટ છે. અહીં તો આદિવાદી ઉપાધિને ત્રિવિધ તાપથી પીડાય. તો એ પ્રશ્નના અનુસંધાનમાં ચર્ચા ટૂંકમાં હાલે છે. એ પ્રશ્ન, ગુરુનો પ્રશ્ન અને જવાબને, એટલે એક એક વસ્તુ ગુરુ ધીરે ધીરે એને સમજાવતું જાય. એમાં આપણે, કારણ કે શરીર અને આત્મા અલગ છે એ સમજવા માટે પહેલાં શરીરનો સમજાવે. શરીર 3 છે. એટલે પહેલાં સ્થૂળ શરીરનું વર્ણન આગલા શિબિરમાં આપણે કર્યું હતું. ગઈકાલે સૂક્ષ્મ શરીર વિશેની ચર્ચા આપણે કરી હતી. એમાં આગળ વધી આવે. 3 શરીર છે. આપણે સામાન્ય રીતે આ શરીર માની લીધું. તો શરીરમાં આ બાહ્ય દેખાવ છે એને સ્થૂળ શરીર કીધું.
એ પંચમહાભૂતનું બનેલું છે. ગઈકાલે આપણે શબ્દ જોઈ ગયા, એ પંચીકૃત ભૂત હોય ને એ સ્થૂળ થઈ જાય. પંચમહાભૂત પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ એ સૂક્ષ્મ રૂપે એને તન્માત્રા કે સૂક્ષ્મ ભૂત કીધા, પણ એ મિશ્રણ થાય ને અરસપરસ, કાલે આપણે થોડી ચર્ચા કરી કેવી રીતે મિશ્રણ થાય. એ મિશ્રિત થાય ત્યારે આ સ્થૂળ બની જાય, નહીં તો સૂક્ષ્મ છે, તો દેખાય એવાય નથી, અતિ સૂક્ષ્મ છે. તો એ પંચીકૃત જે પંચમહાભૂત છે એનો આ સ્થૂળ દેહ બન્યો, અને આ જગત જે બધું નજરે દેખાય એ પણ બધું સ્થૂળ કહેવાય. તો એ સ્થૂળ દેહ છે એ પંચમહાભૂતનું બન્યો, આ બહાર દેખાય, અને એની અંદર સૂક્ષ્મ શરીર છે. સૂક્ષ્મ એટલે ગઈકાલે આપણે જોઈ ગયા કે દેખાય. સૂક્ષ્મ એટલે કીધું કે દેખાતું તો નથી, પણ અનુભવાય તો ખરું. આ શ્વાસ ચાલે, એ પ્રાણ છે, એ પણ સૂક્ષ્મમાં આવે. પછી આ જ્ઞાનેન્દ્રિય, જેનાથી જ્ઞાન થાય, કર્મેન્દ્રિય, આ મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, એ 4 અંતઃકરણના વૃત્તિઓ છે, એ બધાયનું મળીને સૂક્ષ્મ દેહ થયું કહેવાય. તો એ સૂક્ષ્મ દેહ વિશે ગઈકાલે આપણે થોડી ચર્ચા કરી હતી, એના ઉપર આગળ ચર્ચા કરશું. કારણ કે આ ત્રણેય વસ્તુથી આપણે અલગ છે સમજવું. એટલે એ પહેલાં તો આ સ્થૂળ શરીરથી અલગ છે ને, એ તો મળીએ ત્યારે અલગ થઈ જાય, મુક્ત થઈ જવા જોઈએ. પણ બે શરીર છે ને એ જાતા નથી, એની હારે છે. એમાંથી તો અહંકાર ઉભો થયો, સૂક્ષ્મમાંથી. મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર એટલે એ અંતઃકરણમાં રહેલો છે અહંકાર. એટલે આ છૂટી જાય તો હજી ઓલા સૂક્ષ્મ શરીરમાં હું ભાવ રહે છે, એ પ્રકૃતિ છે, માયા છે. એટલે બંધન ચાલુ રહે. એથી આગળ ત્રીજું કારણ જે અજ્ઞાન છે, એ તો જ્યાં અજ્ઞાન જાય ને ત્યાં સુધી ભ્રમે જાય ને, એ મૂળ તો એ કારણ છે. અજ્ઞાન પ્રકૃતિનું મૂળ, પ્રકૃતિ માંથી જે માયા છે એનો વંશ અવિદ્યા, એને અજ્ઞાન કીધું. એટલે અજ્ઞાનમાંથી જ બધું આ ઊભો થયો છે. એટલે અજ્ઞાન તો મૂળ છે, અને જ્ઞાન થાય ત્યારે અજ્ઞાન ન રહે. પછી આ બધું રીએ તો એનું અજ્ઞાન ન રહ્યો હવે, એટલે એ સૂક્ષ્મથી પણ પોતે તાદાત્મ્ય છૂટી જાય. ધીરે ધીરે જ્ઞાન થવાથી આ રહે સૂક્ષ્મ ને થોડું તો રહીએ, પોનું કારણ ન રહે જ્ઞાન થતા. એટલે આ બધું રીએ છતાંય પોતાને એની સાથે જે દેહભાવ કે આસક્તિ કે હું પણ છે દેહમાં, સૂક્ષ્મમાં સ્થૂળમાં, બેમાંથી જતું રહે. જે શિષ્ય સાંભળ, આ સૂક્ષ્મ નામનું શરીર લિંગ શરીર પણ કહેવાય, એને જ લિંગ શરીર કીધું. જીવ પણ એને જ કહેવાય. આત્મા આપણો દેહભાવ, આ સ્થૂળ દેહ માને કે સૂક્ષ્મમાં જે દેહભાવ છે ને એ જીવભાવ. એટલે આપણે મૃત્યુ થાય તો આપણે કે એનો જીવ, ઘણી વાર કોઈ માને આત્મા કહેતો હોય, એને આત્માને સદગતિ છે. આત્માને કંઈ સદગતિ ગતિ જ નથી. આત્મા તો શુદ્ધ બુદ્ધ નિત્ય મુક્ત છે. કોઈ જીવ કયો ખાલી તો એ જ સમજવાનું. જીવ એટલે આ હું ભાવ, દેહમાં જે હું માની લીધું, અજ્ઞાનથી ઊભો થયેલો હું, અહંકાર. અને કોઈ જીવાત્મા કહે ત્યારે એ સમજવાનું. ખાલી આત્મા કયો તો એ તો શુદ્ધ ચૈતન્ય છે. આત્મામાં જન્મ મરણ નથી, ગતિ નથી, આવવા નથી, ક્રિયા નથી, કંઈ નથી. તો એને લિંગ શરીર એને કીધું છે. અને એ શરીર ફરી એ શરીરમાં એ અંતઃકરણ બધું એમાં છે, પ્રાણને. તો એમાં આપણા કર્મોના સંસ્કાર, અધૂરી રહેલી બધી વાસનાઓ જે અતૃપ્ત છે એ બધું એમાં રહેલું છે. એટલે આ છૂટીને જાય તો એ બધું તો ભેગું જ છે. વાસનાઓ ભેગી છે, કર્મના સંસ્કાર. તો એ ફરીને પછી પાછો આપણને નવું સ્થૂળ શરીર પ્રાપ્ત થાય એને અનુસાર. એ જે કર્મ આપણા પછી અંતિમ સમયે આપણું મૃત્યુ વખતની જે કંઈ છેલ્લી મુખ્ય વાસના હોય, ઈચ્છા, તો એ આપણી ગતિ કરાવે નવા શરીરમાં. તો મૃત્યુ આ છે. મૃત્યુ વખતે આટલું સ્થૂળ આ ઉપરનું છૂટી જાય. પણ આપણે આત્મા રૂપે તો આપણે નિત્ય જ છે, પણ આ મરી જાય ને અજ્ઞાન હોય તો આ શરીરથી અલગ છે આપણે. એટલે આ મરે તો આપણે મરતા નથી. હકીકતમાં સ્થૂળ શરીરને હારે આપણો નાશ ન થાય. આપણો તો અમે આત્મા રૂપે તો ના થાય. જીવ ગણીએ ને હા અજ્ઞાન આવતો તો એનો નાશ ન થતો. એ સૂક્ષ્મને કારણ શરીર તો ભેગા જ છે અનાદિથી. આપણે અનાદિ ઉપાધિ છે, ગઈકાલે આપણે જોઈએ ને. તો એ અહીંયા કે લિંગ શરીર કહેવાય ને અપંચીકૃત મહાભૂતોમાંથી ઉત્પન્ન થયેલું છે. એ અપંચીકૃત ભૂતનું બનેલું, સૂક્ષ્મ છે. એટલે આ સ્થૂળ છે એ પંચીકૃત મહાભૂતનું બનેલું, અને એ અપંચીકૃત બનેલું છે. એટલે એમાંથી ઉત્પન્ન થયેલું વાસનાવાળું. એટલે કે એ વાસના એટલે કે ભોગના જે કર્મના સંસ્કાર છે ને એને વાસના કહેવાય. કોઈ
ઉદાહરણ શાસ્ત્રમાં હું આપે વાસનાનું સમજ હોય તો કેવું તો કે એક વાસણમાં કોઈ વસ્તુ રાખી પછી ખાલી કરી નાખ્યું તો એમાં કંઈક થોડીક એને સૂક્ષ્મ રૂપે એને ગંધ આવે કે કંઈક ને કંઈક તો રહી જાય. તો એવું સૂક્ષ્મ રૂપે એ વસ્તુ તો અનુભવ દઈને વહી ગઈ, પણ એના સૂક્ષ્મ રૂપે એ સંસ્કાર મૂકી ગઈ. એ સંસ્કારમાંથી પાછી સ્મૃતિ થાય, આપણે પછી યાદ આવે. કોઈને કોઈ આપણે અનુભવ થયો હોય, અનુભવ તો પૂરો થયો વહી ગયો, પેલા સંસ્કાર પડી ગયા. એ સંસ્કારમાંથી પાછું આપણે યાદે આવે કે ફલાણું ફલાણું થયું હતું અને અમારે આમ થયું હતું તેમ થયું હતું. એ બધું સ્મરણ એમાંથી થાય, એ સંસ્કારમાંથી. તો એ વાસનાત્મક સંસ્કાર એમાં પડેલા છે. પછી શુભ અશુભ બધી ના સંસ્કાર જેવા જેવા આપણા ભોગને કર્યા હોય તો એની શુભ હોય, કોઈ અશુભ હોય, કર્મ બધા એવા હોય તો એ વાસનાવાળું છે. અને કર્મફળનો અનુભવ કરનારાનું. આ જે કર્મનું ફળ જે આપણે ભોગવીએ અને એનો અનુભવ શું થાય તો કે સુખ દુઃખ રૂપે. તો એ અનુભવ કરાવવાનું સૂક્ષ્મ શરીર છે. સૂક્ષ્મ શરીરમાં જ કર્મનું ફળનો અનુભવ થાય. સ્થૂળ તો સ્થૂળ છે અનુભવ. એટલે તો મનને કીધું કે દુઃખ ને સુખ એ મનની વૃત્તિ ઉર્મી કીધી. ભૂખ તરસ એ પ્રાણની ઉર્મી છે અને મરવું જન્મવું એ સ્થૂળ શરીરની ઉર્મી છે. તો આપણે જ્યારે દુઃખ થતું હોય ત્યારે મનમાં થતું હોય. જે અનુભવ થાય ને એ ફળનો કર્મનો ફળ પછી સુખ રૂપે દુઃખ રૂપે જે કંઈ આપણે થઈ રહ્યું એ બધું અંતઃકરણ જે છે એ જ એનો ફળનો અનુભવ કરનારો સૂક્ષ્મ શરીર છે. પોતાના સ્વરૂપના અજ્ઞાનથી આત્માની અનાદિ ઉપાધિ છે. એ સૂક્ષ્મ શરીર અનાદિથી છે આપણી. આ તો બદલાતું રહીએ પણ ઓલું અનાદિથી આપણી સાથે છે. ઉપાધિ રૂપ. ઉપાધિ રૂપે એટલે દેહ ભાવ રૂપ. દેહને વેદાંતમાં ઉપાધિ કે ઉપાધિ એટલે એ અલગ રહીને આપણને ભેદ કરાવે. ખરેખર દેહને આત્માને કંઈ સ્પર્શતું નથી, આત્માનું વિભાજન થતું નથી. પણ દેહ હારે જોડાવાથી એ દેહને લીધે આપણે પોતાને મર્યાદિત માની લઈએ અને એવી રીતે જીવ ભાવ ઉભો થઈ જાય એટલે એને ઉપાધિકૃત. વેદાંત ઉપાધિ એટલે મને કે ભેદ હાચા ન હોય. ઉપાધિકૃત ભેદ હોય એ હાચા ન હોય. દેખાવ કરે પણ ખરેખર કોઈ ભેદ ઊભા કરતો નથી. આત્મામાં ભેદ થતા નથી. પોતાને દેહ માનીએ એટલે ભેદ તો એ અલગ રહીને રહે ને. આત્મા હારે તો કે આ જળ ને ચેતનનો કોઈ સંબંધ થતો નથી. અને તો ક્ષણે ક્ષણે બદલાય નથી. વાસ્તવિક સંબંધ નથી. એટલે એક રીતે તો એ અલગ છે. કોઈ આત્મા અને આત્માનો બેનો વિરુદ્ધ સ્વભાવ છે એટલે એક નથી થતા. સંબંધ છે નહીં એટલે છૂટી જાય. બાકી સાચો સંબંધો તો છૂટે જ નહીં. આ સાધનાનો યોગ કરવો નહીં એટલે શરીર હારે સાચો સંબંધો તો ન છૂટે. પણ આ તો ભ્રાંતિથી માનેલો સંબંધ છે એટલે જ્ઞાન થતા નથી રહેતો. આપણે મુક્ત થાય. એટલે એવું એ ઉપાધિ અનાદિ કીધી. આપણે જીવ ઈશ્વર બ્રહ્મ જગત એ ચારના વચ્ચેના જે કંઈ સામ્યતા ને ભેદ આ 6 વસ્તુને અનાદિ કીધી. અનાદિ એટલે એ છે એમ ના કહેવાય કે પહેલા નહોતા ના પછી કંઈક ઉત્પન્ન થયા એવું ના કહેવાય. છે એનું કોઈ સમય કે કંઈ ન કહે કાંઈ ક્યારથી છે. તો અનાદિથી જ છે કેવું પડે. આપણે ઉત્પત્તિ માનતા જ નથી. અનાદિથી આ બધા છે. ઉત્પન્ન થયા હોય તો ઘણા પ્રશ્નો ઊભા થાય. કેમાંથી ઉત્પન્ન થયું? અને એ કે આમાંથી ઉત્પન્ન થયું. તો પ્રશ્ન તો એ જ કે તો એ કેમાંથી ઉત્પન્ન થયું? એટલે આને અતિ પ્રશ્ન કીધો. પછી એ છે માની સ્વીકારી લ્યો કે અનાદિથી છે. હવે એનું શું કરવું એ વિચારો. પછી એમાં સમય બગાડવાની બહુ જરૂર નહીં. છે એની ચર્ચા કરી કરીને કે પૂછો કાંઈ કંઈ મળવાની નથી. દલીલો તર્ક કરી આપણે વેદાંતમાં ઘણા બધા આવા પ્રશ્નોની ચર્ચા છે. પૂર્વ પક્ષ ને ઉત્તર પક્ષ. એટલે પૂર્વ પક્ષી સામે દલીલ કરવાવાળા તર્ક કરે, સામે આ ઉત્તર પક્ષ તરફથી એનું સમાધાન આપે. એમાં બધી ચર્ચાઓ ખૂબ આવે ઉપનિષદમાં. તો અંત સમય એટલે કે જ્યારે શરીર આપણું શું છૂટે મૃત્યુ વખતે આ સૂક્ષ્મ શરીરમાં મનુષ્યની સારી નરસી સૂક્ષ્મ વાસનાઓનો સંગ્રહ થાય અને અંત સમયે આ અતૃપ્ત વાસનાઓ તૃપ્તિ અર્થે જીવાત્મા સાથે જ. કારણ કે અધૂરી રહી ગઈ ઈચ્છાઓ એટલે એ તો એ અધૂરી જેવી છે એવી પાછી એમાં જ સૂક્ષ્મમાં જ રહેલી છે. એ ભેગી જ આવે પછી એ અધૂરી જ ઈચ્છાઓ ફરી આપણને સંસાર તરફ લઈ જાય. સ્થૂળ શરીરનું પ્રાપ્તિ થાય એના અનુસાર. જ્યાં સુધી વ્યક્તિને પોતાના આત્મ સ્વરૂપનું જ્ઞાન હોય છે ત્યાં સુધી આ સૂક્ષ્મ શરીર વ્યક્તિને પોતાના આત્માની ઉપાધિ રૂપે અનુભવાય. જેને જ્ઞાન છે એને એમ થાય કે આ ઉપાધિ છે, સાચું નથી આ શરીર, એ સમજાય એને. અને આવી ઉપાધિનો અજ્ઞાન અનાદિ કરે. એ ઉપાધિનું જ્ઞાન હોય એને તો બંધન નથી. પછી ઉપાધિ તો છે, શરીર છે, પણ હવે એને ખબર પડી
કે આ કોઈ શરીરના સાથે કોઈ સંબંધ થતો નથી, આત્માને કોઈ સંબંધ છે નહીં. આત્મા તો એને તો અસ્પર્શ છે. એટલે જ્યાં સુધી અજ્ઞાન છે ત્યાં સુધી આ અનાદિ ઉપાધિ અને રહીએ. એટલે હવે આગળના આપણે જોઈએ, ગઈકાલે અમે થોડી ચર્ચા કરી હતી. સ્વપ્નો ભવત્સ્ય વિભક્ત અવસ્થા સ્વમાત્ર શેષેણ વિભાતિ યત્ર સ્વપ્ને તુ બુદ્ધિ સ્વયં એવ જાગ્રત કાલીન અનાન વિધવા વાસના વિહિત કર્ત્રાર્ધિ ભાવમ પ્રતિપદ્ય રાજતે યત્ર સ્વયં જ્યોતિર્મયમ પરાત્મા. એ કે આ લિંગ શરીરની પૃથક અવસ્થા સ્વપ્ન અવસ્થા છે. એની અટાણે તો આપણે ખ્યાલ ના આવે, બધું તો આમાં સ્થૂળ છે, એમાં સૂક્ષ્મ બધું છે ને, પણ એ અલગ એની અવસ્થાનું જ્ઞાન આપણે સ્વપ્ન અવસ્થામાં થાય. ત્યારે સ્થૂળ શરીરનો તો આપણે બોધ જ નથી રહેતો. આપણે ઉતા હોય ત્યારે તો શરીર તો મળાને જેમ પડ્યું ને, સૂક્ષ્મ શરીરમાં બધું ઊભું થાય. એ અંતઃકરણમાં પડેલી આ બધી વાસનાઓના અનંત જન્મના સંસ્કારોને એમાંથી પછી એ બુદ્ધિમાં અંદર એ ઊભું થઈ જાય. દ્રષ્ટા દ્રશ્ય ત્રિપુટી બધી એ મનમાં જ ઊભી થઈ જાય. તો એ ત્યારે સ્વપ્નનો અવસ્થા એ આ સૂક્ષ્મ શરીરનો અનુભવ પૃથક, એટલે અલગ ત્યારે એ અનુભવ થાય કે સૂક્ષ્મનો કેવો અનુભવ હોય. એ સ્વપ્નનો અનુભવ એ જ સૂક્ષ્મ દેહનો અનુભવ. એમ તો આપણે દીવા સ્વપ્ન કહીએ ને, બેઠા બેઠા અંદર સ્વપ્નની દુનિયા જ ખડી જતી, એ પણ સૂક્ષ્મ છે. આપણે ને કે ધોરે દિયા સ્વપ્ન જે આપણે બેઠા બેઠી જાતા દીવા સ્વપ્ન, એટલે અંદર એ કલ્પનાઓના દ્રશ્યો ઊભા થઈ ગયા ને, દલીલો હાલતી ને, ઝઘડા હાલતા ને, બધું અંદર બહાર જેવું અંદર હાલતું જ હોય. તો એ એક જાતનું સૂક્ષ્મનું જ હાલે છે, બધું સૂક્ષ્મમાં હાલે છે. જે સ્વપ્ન અવસ્થામાં બુદ્ધિ પોતે જ જાગ્રત અવસ્થાની જાતની વાસનાઓ વડે કરતા ભોગતા ભાવને પ્રાપ્ત થયેલી જણાય છે. સ્વપ્ન અવસ્થા બુદ્ધિ પોતે, બુદ્ધિ કયો અંતઃકરણ કયો, જાગ્રત અવસ્થાની જાતની વાસનાઓ વડે, જાગ્રત અવસ્થામાં જે અધૂરી ઈચ્છાઓ રહી ગઈ ને એ બધી એમાં રહેલી છે. એટલે એ અધૂરી જ વાસનાઓ વડે પાછો કરતા ભોગતા ભાવને પ્રાપ્ત થાય છે. કરતા થાય ને ભોગતા એટલે ભોગવે છે ને, કરતા પણ આવે ને એમાં એ અહંકાર કોઈ ભોગવવાનો ન્યાય છે ને. સ્વપ્નમાં સુખ દુઃખ ને આ તે બધું થાય જ છે, આપણે અનુભવ તો થાય છે. તો એ ભોગતા કરતા બુદ્ધિમાંથી જ એ ઊભું થાય છે. પ્રાપ્ત થયેલી જણાય છે. અહીંયા શબ્દ એટલે વાપર્યો કે એવું જણાય કે પ્રાપ્ત થઈ. હકીકતમાં તો કંઈ પ્રાપ્ત થતું નથી, બધું કલ્પનાથી ઊભું થઈ જાય. પણ એવું પ્રાપ્ત થયું એવું આ બધું સપના ઊભા થઈ જાય. એટલે આપણે કહીએ કે સપના જેવો છે સંસાર, દ્રશ્ય માત્ર મિથ્યા. વેદાંતનો મુખ્ય સિદ્ધાંત આ કે દ્રશ્ય જે હોય મિથ્યા હોય. એટલે જે દેખાતું હોય એ માયા છે, કલ્પના છે, ખોટો છે. દ્રષ્ટા સાચો, જે દેખાવાળો છે દ્રષ્ટા એ સાચો છે. તો દ્રષ્ટા એ આપણું સ્વરૂપ છે, એ આત્મા. આ શરીર એ દ્રશ્ય, મન એ દ્રશ્ય, બુદ્ધિ દ્રશ્ય, ઇન્દ્રિયો આ બધું સામે દેખાય બધું દ્રશ્યમાં આવે. દ્રષ્ટા ખાલી આત્મા છે. આપણે આંખને દ્રષ્ટામાં નીકળે, આપણે સામું દેખાય ને એને કે એ દ્રશ્ય છે. વ્યવહારિક રીતે તે બરાબર છે, આંખું દુઃખે દ્રશ્ય, અને આંખને આપણે દ્રષ્ટામાં લઈએ. આધ્યાત્મિક રીતે તો આંખની ઉપર મન, મને ઉપર બુદ્ધિ ઉપર પરમાત્મા સૂક્ષ્મ એ છે, એ સર્વને જાણી દે. ઇન્દ્રિયોથી તો આ સ્થૂળ વિષયોનું જ્ઞાન થાય, પણ ઇન્દ્રિયોને પણ મન જાણે, મનને બુદ્ધિને જાણવાળો આત્મા, સર્વને પછી જાણવાળો એ છે. એટલે એ ખરેખર દ્રષ્ટા, એ આપણું સ્વરૂપ છે. આ તો સ્થૂળ છે, આ બધા તો કરણ કહેવાય ને, સાધન છે. કંઈ ચૈતન્ય તો નથી, ચૈતન્ય જ જાણી શકે. જે કંઈ જ્ઞાન થઈ રહ્યું ચૈતન્ય વ્યાખ્યા જાણે કે એ પોતાને પણ જાણે ને અન્યને સર્વને પણ એ જાણી રહ્યો. અને આપણે આ બધું જાણી રહ્યા ને હું શું એવો અનુભવી થઈ રહ્યો ને એ પ્રમાણ છે પરમાત્મા. સમજાય તો બહુ કઈ લાંબી વાત નથી. અટાણે આપણે આ દેહભૂતિ તો અટાણે એટલું સમજાય તો જાતી રહી છે કે હું આ જાણી રહ્યો એ પ્રમાણ છે કે હું આત્મા છું. ચૈતન્ય ન હોય તો આ જાણે કેવી રીતે? આ આજુબાજુનું બધું આપણે બેઠા વાતો થઈ રહી બધું કોણ જાણે? કોણ જાણે? અહીં બેઠા વાતો થઈ રહી એને જાણવાનો છે. એટલે વાતો કરવાવાળો પણ એ નથી, સાંભળો જોનારો એના સાનિધ્યમાં બધું થઈ રહ્યું, એના ઉપસ્થિતિમાં બધું થઈ રહ્યું.
એટલે એના દ્વારા બધું જણાઈ રહ્યું. અને આ બધું જાણે, અન્યને તો જાણે, પણ પોતે છે એવો પણ એને જ અનુભવ થાય, પોતાને પણ જાણે. કઈ રીતે? હું છું એ રીતે. તો આપણે હું છું એવો તો અનુભવ થાય ત્યારે, પણ આપણે હું છું દેહ, હું ભલાનો એટલે ઓલો અનુભવ નતો, આપણે ચૂકી જાય. સામાન્ય જ્ઞાન બધાય છે. હું છું એ અનુભવ છે આત્માનો છે, એટલે કે હું છું એવું સામાન્ય જ્ઞાન કહેવાય, આત્માનું જ્ઞાન છે. આપણે છીએ એવો અનુભવ સતત રહીએ છે, પણ વિશેષ જ્ઞાન નથી. એટલે કે હું કોણ છું એ ખબર નથી, એટલે આવું પછી ભળતું અનાદિથી પકડાઈ જાય, છૂટતું નથી. હું દેહ, હું શરીર, એવું છે. એટલે બસ એ એટલું જ સામાન્ય જ્ઞાન છે જ, આ વિશેષ જ્ઞાન નથી, એટલું જ કરવાનું છે, દેહ ભાવ છોડવાનું. એટલે અત્યારે આપણે અનુભવ સતત થઈ ગયો, પોતાના અસ્તિત્વનો અનુભવ સતત રહે, આજુબાજુ બધું જાણી રહ્યા છે. મનમાં શું થાય, બુદ્ધિમાં તર્ક ઉઠે, ભાવ જાગે, કલ્પનાઓ, યાદો, સ્મૃતિઓ, જે કંઈ વૃત્તિઓ અંદર ઉઠે અને આપણે જાણી રહ્યા ને, થોડુંક અંતર્મુખ થઈને ધ્યાનમાં બેહીએ ત્યારે આ બધું સ્વવિચારના આ બધું અંદર આવવું જોઈએ. આપણે ખબર પડે ત્યારે અંતર્મુખ થાય તો ખબર પડે. આ વિચારો આવે ને જાય, કંઈક ભાવ ઉઠ્યો, આ આવ્યો, પણ એ હું એને જાણી રહ્યો, એટલે એ જણાય છે એટલે મારાથી અલગ છે. આ ચિંતન સતત હાલવું છે કે જાણવાવાળો અલગ હોય, જાણવાનો અલગ હોય. તો જો હું આ વિચારો આવે, કારણ કે સામાન્ય રીતે આપણા તરફ આપણું ધ્યાન જ, આપણે બહારનું જોવામાં વધારે આપણો સમય ને એમાં જિંદગી એમાં વહી જાય. પોતા તરફ ધ્યાન નથી. આ પોતા તરફ ધ્યાન આપવું એ જ અંતર્મુક્તા, એ સાધન હતું. તો બેઠા એકાંત આ વિચાર કરો કે આ શરીર બેઠું એને હું જાણું, શરીર હાલે ચાલે તો હું જાણું, શરીર ખાય, સુવે, આરામ કરે એને હું જાણી રહ્યો. શરીરમાં કંઈક ફેરફાર થાય, ક્યારેક કે મારા શરીરમાં આમ છે, મારું શરીર દુખે, મારું શરીર પકડાઈ ગયું, ફલાણું થઈ ગયું. તો એ બધું એને કોણ જાણે? જાણવાવાળો એનાથી અલગ હોય તો જ જાણે ને. એટલે એવી રીતે ધીરે ધીરે આ સમજણ કેળવવી છે કે એને હું જાણું એટલે હું શરીરથી અલગ છું. પછી આ વિચારો આવે છે, આ તો કલ્પનાઓ, વિચારો, વૃત્તિઓ, ભાવો ઉઠે અંદર, એ પણ આપણને ખબર પડે. એટલે આપણે કહીએ હમણાં ખરાબ વિચાર મને આવે, સારા વિચાર આવે, ધ્યાનમાં બેહું તો વિચાર બહુ આવે, પણ એ તો આવે ને જાય ને, એને જાણ્યા કોણ? આપણે. જાણવાળા તો આપણે જ છે ને. એટલે આપણે કહીએ કે આ વિચાર એવા આવે, મન મારું ઉદાસ છે, મન મારું અશાંત છે. તો એ બધાને એ વિચારો તો આવતા જતા રહીએ. મન કોઈ અલગ વસ્તુ નથી. આપણે મનને કંઈક અલગ અસ્તિત્વ માની બેઠા. આ બધી વૃત્તિઓ છે ને, એ જ મન છે. તો એ વૃત્તિઓને તો આપણે જાણીએ, એટલે એનો મતલબ એમ કે આપણે એનાથી અલગ છે. વિચારો રૂપે વૃત્તિઓ, કલ્પના જે બધી ઉઠી રહ્યો એને ધીરે ધીરે આ સ્વનિરીક્ષણ, આ જ સાધન છે. આપણે બેઠા બેઠા એ નવરા તરફ એ અનુસંધાન કરવું છે કે હું હાલી રહ્યું, મનમાં હું હાલે, વિચારો આવે, શરીર આ બેઠો, શ્વાસ આવે, આ બધું હાલી રહ્યું ને આપણે એને જાણીએ. તો એ જાણવાવાળા આપણે અલગ છે અને આ બધું જણાઈ રહ્યું એ આપણાથી અલગ છે. બીજું એ બધા આરંભંતવાળા છે. જો વિચાર આવે તો વહી જાય, કોઈ રે કાંઈ દુઃખ સુખની વૃત્તિઓ ઉઠે એ પણ વહી જાય. જે કંઈ ઉઠતું હોય એ બધું નીતિય નથી, એ બધા આવવા જવાના છે. ચિત્રને જેમ, દ્રશ્યને જેમ વયા જાય. દુઃખ આવ્યું વહી ગયું, એ દુઃખ આવ્યું તો એ કોને જાય? એ જાણવાવાળો તો રહે જ છે. તો આ બધા વયા જાય તો એ તો એમાં જ રહે છે. તો એ જાણવાવાળો છે, એ આપણું સ્વરૂપ છે. એ હું છું. આ સમજણ રાખવી કે એ હું છું, આ જવા આવવાવાળા બધા હું નથી. તો એવી રીતે આપણે ધીરે ધીરે આ અલગ છે એમ સમજાય આપણે, તો જ આપણે આમાંથી હું બુદ્ધિ જાય. એ જ નેતિનો સિદ્ધાંત છે. આ હું નહીં, જે જણાતું હોય એવું ન હોય સતત, ત્યારે એ જ રાખવું કે આ જણાય રહ્યું કોને જણાય રહ્યું? તો જેને જણાય રહ્યું એવું, અને જે જણાય રહ્યું મારાથી. તો એવી રીતે જાણવાવાળું જાણવાનું બે અલગ જે રીતે ધીરે ધીરે દ્રષ્ટા દ્રશ્ય કયો કે જ્ઞાતા જ્ઞાન જ્ઞેય કયો, એમ ધીરે ધીરે આત્મચિંતન, આત્મવિચાર આ જ છે. મનન કર્યા રહીએ, આત્મવિચાર કરતા રહીએ, સમજવાનો પ્રયાસ કરતા રહીએ. આ પરમાત્મા માત્ર પોતે જ શેષ રહી સ્વયં જ્યોતિ સ્વરૂપે પ્રકાશે. આ બધું સ્વપ્નમાં તો સૂક્ષ્મ અવસ્થામાં આ બધું જણાય, પણ જેમાં એટલે કે એમાં પરમાત્મા માત્ર પોતે જ શેષ રહી સ્વયં જ્યોતિ રૂપે પ્રકાશે. એમાં પરમાત્મા એટલે કે આપણો આત્મા કયો, એ એનાથી અલગ રહીને સ્વયં જ્યોતિ રૂપે પ્રકાશે. હું આત્મા છું એવી રીતે. અને એના પ્રકાશમાં જ આ અલગ છે, એ આપણને દેખાય. દ્રશ્યો આ તે જે કંઈ સ્વપ્ન રૂપે અંદર આવે બધું દેખાય, એને પ્રકાશક છે. એના ઉપસ્થિતિમાં જણાઈ રહ્યું છે.
એટલે સ્વપ્ના જેવો સંસાર એટલે કીધું. વેદાંત ઉદાહરણ સપનાને એટલે આવે કે સપનાનું ઉદાહરણ આપણે ખબર છે કે એ મિથ્યા છે, એ આપણે સ્વીકારી લઈએ તો કે આ સપના ખોટા હોય. પછી આને સાચું લઈએ, પાછો સ્થૂળ છે આપણે એમ થાય કે આ સાચું, સપના ખોટા હતા. આ લાંબુ હાલે એટલે આપણે સાચું લાગે, ઓલું તો સવારે ઉઠીએ એટલે વાત પૂરી થઈ જાય એટલે આપણે તરત સ્વીકારી લઈએ કે ખોટા હતા બધા. પણ ખોટા તો જાગ્યા પછીની વાત છે. સ્વપ્નમાં હોય ત્યાં સુધી તો એ આપણે સાચું જ લાગે ને. તો એ અવસ્થા બદલાય તો એનો ખબર પડે કે અવસ્થાનું જ્ઞાન તો આપણે થાય. એમાં જ હોય ત્યાં સુધી તો ખબર જ નથી. તો એ જાગીએ ત્યારે એ અવસ્થા બદલાઈને આપણે સ્થૂળમાં આવી જાય એટલે ઓલી અવસ્થાનો આપણે જે અનુભવ હતો એ આપણે સમજી શકીએ કે એ નહોતો, ખાલી દેખાવ હતો. તો એવી રીતે આ સ્થૂળ જે અત્યારે આપણી જે જાગૃત અવસ્થા છે, સ્થૂળનો જે અનુભવ થઈ રહ્યો, એ જાગૃત અવસ્થામાં જ જ્ઞાન થાય, જાગૃત અવસ્થામાં જ સમજાય. કારણ કે આ જાગૃત જ નડે, હા સાચા જેવું હાલ લઈ કરે. તો એ અવસ્થામાં થવું એને જ આપણે જાગવું કહીએ. એટલે આ ત્યારે આ અવસ્થામાં છે, જેમ સપનામાં જાગ્યા તો એ ખોટું છે સમજાણું. આ સ્થૂળમાં જાગવું એટલે આત્માનો બોધ થાવ, સ્વરૂપનો બોધ. તો આ પણ આ અવસ્થા એ ખોટી છે એમ જાય કે એ દ્રશ્ય સ્થૂળ ને સૂક્ષ્મ એટલો જ ભેદ છે, બાકી બે દ્રશ્ય છે. धी मात्र कोपाधीर शेष साक्षी न लिप्यते तत्कृत कर्म लेशे यस्माद संगस्ततः एवं कर्मे भी न लिप्यते किंचित उपाधिना कृते. એટલે કેવળ બુદ્ધિ જ ઉપાધિ છે તેવો સર્વનો સાક્ષી આત્મા તેણે બુદ્ધિએ કરેલા કર્મોથી જરા પણ લેપાતો નથી. કારણ કે આત્મા અસંગ છે, માટે બુદ્ધિરૂપી ઉપાધિથી કરાતા કર્મોથી જરા પણ લિપ્ત ન થતો. એટલે કે આ બધા આપણે જે આગળ કે બુદ્ધિમાં આ બધું કરતા ભોગતા ભાવ ને એ બધું ઊભું થઈ જાય. આપણે અમને જોયું ને આગળ કે બુદ્ધિ પોતે જ જાગૃત અવસ્થાની ઓલે દુર્વાસના ઓલે તેમાંથી આ બધું ઊભું થઈ ગયું કરતા ભોગતા પણ. તો અહીંયા એ કે કેવળ બુદ્ધિ જ જેની ઉપાધિ છે. એટલે કે આની ઉપાધિ એટલે એ સૂક્ષ્મ શરીર આપણે ઉપાધિ કહેવાય. આ સ્થૂળ શરીર ઉપાધિ, સૂક્ષ્મ શરીર ઉપાધિ, એ પણ એક દેહ છે. તો એ ઉપાધિ છે, કેવળ બુદ્ધિ જ જેની ઉપાધિ છે તેવો સર્વનો સાક્ષી આત્મા. એટલે એ આત્માની ઉપાધિ કહેવાય. આત્માની ઉપાધિ એટલે આત્મા એની સાથે આત્માથી અલગ રહીને આત્માને એવો અલગ પોતે આ દેહ છે એવો ભાવ કરાવનારી, એટલે એને ઉપાધિ કહેવાય. તો સર્વનો સાક્ષી આત્મા તેણે બુદ્ધિએ કરેલા કર્મોથી જરા પણ લેપાતો નથી. એટલે એ છે બુદ્ધિમાં આ બધા સ્વપ્ન રાતે ઊભા થાય એનાથી કંઈ આ સાક્ષી આત્મા આપણું સ્વરૂપ છે એ લેપાતો નથી. એટલે કે એને કંઈ અસર નથી થતી. એ તો આકાશને જેમ અસ્પર્શ રહે. આકાશમાં કંઈક અનેક બ્રહ્માંડો ઉત્પન્ન થાય, કંઈક તૂટે ભાગે નવા ઉત્પન્ન થાય, આમાં કંઈક ઉથલ-પાથલ થઈ રહી. તો એ બધું થઈ રહ્યું છતાં આકાશમાં તો કંઈ થતું નથી. આકાશ તો અસ્પર્શનીય એવું, એને કંઈ હલબલતું નથી, કંઈ તૂટતું ફૂટતું નથી. એવી રીતે આકાશને યારે એટલે આપણે આત્માને સરખાવીએ કે આકાશ જેવો છે, વ્યોમવર્ણ ગગન સદસમ એટલું કહેવાનું હોય છે કે આકાશમાંથી જ આ બધા ઊભા થાય ને આકાશમાં પાછા. કારણ કે આકાશમાંથી તો ક્યાં, આકાશમાંથી વાયુમાંથી અગ્નિમાંથી જળ, એમાંથી પૃથ્વી, એ બધા એમાંથી જ થયા ને આ બધા બન્યા. પણ એ આ ચારના વાયુ, અગ્નિ, જળ અને પૃથ્વી મોટાભાગના પદાર્થો એના બન્યા. એ આકાશમાં રહેલા છે, આકાશમાંથી જ ઉત્પન્ન થયા ને આકાશમાં રહેલા છે. એટલે એમાંથી પ્રગટ થાય પાછા એમાં વળી વયા જાય. બધું નાશ પામે તો ક્યાં જાય? તો આકાશ મૂળ એના આકાશના સ્વરૂપમાં કંઈ ફેરફાર નથી થતો. એમ આત્માની અંદર, કારણ કે આત્માની અંદર જગત એ કલ્પાયો, જે કલ્પનાથી ઊભું થાય પણ આખરે તો આત્માની સત્તા છે. આત્મા સિવાય ત્યાં બીજું કંઈ છે નહીં. અનંત અનાદિ સર્વવ્યાપક એક જ છે. એટલે એમાં જ આ બધા વાદળા અને જેમ નામ રૂપ આ બધું ઊભું થાય એમ આત્મામાંથી જ થઈ જાય. ગીતાજીમાં આવે ભગવાન કે બસ આ મારી અંદર છે, મારામાંથી ઊભા થાય, મારે આધારે રહ્યા, મારામાં જ પાછા લઈ પામે, છતાંય હું એનાથી અલગ છું, એ મારાથી અલગ છું. હું એમાં નથી ને મારામાં નથી. નવમા અધ્યાયમાં આવે છે આકાશ જેવું. પછી કે હું આકાશ જેવો છું. એમાંથી વાદળા બધું ઉત્પન્ન થાય તો પાછું એમાં સમાઈ જાય. અને એ વાદળા ઉત્પન્ન થાય, સમાઈ જાય તો એ આકાશને કંઈ પણ ફેર પડતો નથી. પરિવર્તન કે રૂપ કે એનું સ્વરૂપ બદલાતું નથી. એમ આપણું સ્વરૂપ પણ અસ્પર્શ છે. એમાં કોઈ પણ જાતનું બદલાવ એમાં આવતો જ નથી. નિત્ય એક જ સરખું રહે છે. કોઈ ક્યારેય એમાં પરિવર્તન ના આવે એ આત્મા.
અને જે પરિવર્તન થતું એ બધું પ્રકૃતિ, બદલાતું રહેવું, પરિવર્તન પામવું એ પ્રકૃતિનો ધર્મ છે. આત્મા ક્યારેય બદલાતો નથી. એવી રીતે આ બે અલગ છે એમ આપણે સમજવાના. અને આપણે સામે બધું છે બદલાયા જ કરે ને. આ જગત બદલાયા કરે, આ શરીર બદલાયા કરે, વિચારો, આપણી માન્યતાઓ, વૃત્તિઓ, આ બધું બદલાયા કરે. તો એ બદલાતું હોય એ બધું પ્રકૃતિમાં ગણવાનું. એ બદલાવને જે જાણી રહ્યો એ આપણું સ્વરૂપ, એ આત્મા એ ચૈતન્ય છે એટલે જાણી રહ્યો. અને જાણી રહ્યો અને પાછું અલગ છે એટલે એક તો બે અલગ છે સમજાઈ ગયા. બીજા આ બદલાતા રહે એટલે ખોટા છે, એ નથી બદલાતા સાચો છે. એમ આ બધો આત્મા અનાત્માનો આપણે થોડોક સમજવાનું છે કે આ બે અલગ છે, જાણવા માટે, વિવેક કરવા માટે. કારણ કે આત્મા અસંગ છે. અસંગ એટલે એને કોઈ સંબંધ જ નથી થતો. જળ ચૈતન્યનો સંબંધ ન થાય કે બેના સ્વરૂપ એના લક્ષણ જ અલગ છે એટલે બેને કોઈ સાચો સંબંધ થતો નથી. એક બાજુ આ ચૈતન્ય અને આ બધું જળ, આ અપરિવર્તનશીલ, આ બધા પરિવર્તનશીલ, આ આરંભનપણા, નાશવાળા જળ, આ ચૈતન્ય અપરિવર્તનશીલ, અવિનાશી, આરંભંત વિનાનો. એટલે બે એ રીતે સ્વરૂપ લક્ષણથી આપણે સમજાય કે હા અલગ છે. હું અલગ છું આત્મા રૂપે, શરીર મારાથી અલગ છે. એમ જ્ઞાનમાં આપણે આ વિવેક કરો. આને જ વિવેક કીધું. સાંખ્યમાં, ગીતાજીના બીજા અધ્યાયમાં સાંખ્ય દર્શન આ જ છે. આત્મા અનાત્મા, દેહ દેહી, શરીર શરીરી, જળ ચેતન, એમ અલગ અલગ આ બધું સમજાવવાનું. એમાં એ રીતે સમજાવે કે આ અલગ છે ને આ અલગ છે, એના લક્ષણો પછી બેને અલગ માનવા. આપણે ભજનમાં આવે ને આત્માને ઓળખાવીને અલગ 84 ન કરે તો એમાં એ તો આવે જ. કોયલરીને કાગને રંગે રૂપે એક છે, એની બોલી થકી ઓળખાય. પછી કે હંસલો ને બગલો રંગે રૂપે એક છે, એના આહાર થકી ઓળખાય. એ બેના લક્ષણથી અલગ છે એમ સમજવાનું છે. આમાં તો કઈ અલગ તો કરી શકાય નથી કે આ શરીર અલગ ને આ અલગ, પણ એ લક્ષણો પરથી બે અલગ છે એવું આપણે વિવેક સમજણ અંદરથી વિવેક જાગે સમજાય. એટલે એ અસંગ છે માટે બુદ્ધિરૂપી ઉપાધિથી કરાતા કર્મો જે સપના બધું બુદ્ધિમાંથી ઊભું થાય એનાથી એને કંઈ અસર નથી થતી, એના સ્વરૂપમાં કંઈ ફેરફાર થતો નથી. તો સૂક્ષ્મ શરીરનો ઉલ્લેખ કર્યા બાદ હવે તેની અવસ્થાનો વિશેષ વિચાર 2 શ્લોક દ્વારા કરવામાં આવવાનું જણાવ્યું કે જેમ સ્થૂળ દેહની અવસ્થાને જાગૃત કહેવામાં આવે છે તેવી રીતે સૂક્ષ્મ દેહની પૃથક અવસ્થાને સ્વપ્ન કહેવામાં આવે છે. આ 3 અવસ્થાઓ છે એ મનની 3 અવસ્થાઓ છે. જાગૃત અવસ્થા, અર્ધજાગૃત અવસ્થા અને અજાગૃત અવસ્થા. જાગૃત અવસ્થામાં આપણે સ્થૂળનો અટાણે અનુભવ થઈ રહ્યો હોય, અર્ધજાગૃત અવસ્થામાં સૂક્ષ્મ જગતનો અનુભવ થયો અને અજાગૃતિ સુસુપ્તિ, જ્યાં મન જ નથી રહેતું. અજાગૃત એટલે મન, બુદ્ધિ, આ બધું ઇન્દ્રિયો, અહંકાર બધું કારણમાં મૂળ પ્રકૃતિ, આપણા અજ્ઞાનરૂપી મૂળ પ્રકૃતિમાં, અવિદ્યામાં, કારણ શરીરમાં પાછા લય પામી જાય. એટલે તો આપણે નિંદરમાં એમ થાય કે કંઈ મને ખબર નહોતા, હું તો હા સ્વપ્નાન જાણીએ પણ નિંદરમાં તો કંઈ ખબર જ નથી પડતી ને. મને કંઈ ખબર થાય ને સ્વપ્નાન કંઈ ન હોય એટલે આપણે એમ થાય કે મને કંઈ ખબર નથી, હું તો હોતો હતો. પણ આપણે સામાન્ય રીતે સ્વપ્ન અને નિંદરને એક ગણીએ છીએ. હકીકતમાં એ 2 અવસ્થા અલગ જ છે. સ્વપ્ન એ સૂક્ષ્મ જગત છે, સ્વપ્ન અવસ્થા, એમાં સ્વપ્ન સ્થૂળ સૂક્ષ્મનો થાય અનુભવ બધા. એટલે અહીંયા એ જ કહે કે સ્થૂળ શરીર જેમ સ્થૂળ દેહની અવસ્થાને જાગૃત કહેવામાં આવે તો સ્વપ્નની અવસ્થા છે એને સૂક્ષ્મ દેહની અવસ્થા એ છે. અને ઓલી કારણની અવસ્થા, એ 3 અવસ્થા છે. આ સ્થૂળ સૂક્ષ્મ કારણ એ દેહ કહેવાય. પછી જાગૃત, અર્ધજાગૃત અને અજાગૃત એ મનની 3 અવસ્થા. ઓલા 3 દેહ છે. પછી ત્રિપુટીમાં બધું આવી ગયા. અ ઉ મ એમાં બધું આવી ગયા. ઓમમાં જે અ ઉ મ છે ને, અ છે એ સ્થૂળ, ઉ છે એ સૂક્ષ્મ અને મ છે એ કારણ. એ સ્થૂળ સૂક્ષ્મ કારણ કીએ, અ ઉ મ કયો બ્રહ્મા વિષ્ણુ મહેશ કહેવાય તો એ જ આવે. જાગૃત જે સ્થૂળ છે એને બ્રહ્મા કીધા, અર્ધજાગૃત વિષ્ણુ અને મહેશ એ સુષુપ્તિ કારણ. એટલે કે નહીં મહેશમાંથી વિષ્ણુ, વિષ્ણુમાંથી બ્રહ્મા, એમ ઉત્પત્તિનો ક્રમ લઈએ તો એ પહેલાં, એમાંથી આ સૂક્ષ્મ અને એમાંથી સ્થૂળ ઉત્પન્ન થાય. ઉલટો જો લયનો ક્રમ લઈએ તો એ સ્થૂળ સૂક્ષ્મમાં પડી જાય, સૂક્ષ્મ પાછું કારણમાં પડી જાય. એ પ્રકૃતિનો લયનો છે. એટલે ઉલટી પ્રક્રિયા થાય ત્યારે પાછું મૂળમાં બધું જતું રહે. પ્રલય અથવા તો લય. અને સર્ગનો જો વિચાર કરીએ તો એવી રીતે ઉત્પન્ન થાય. મૂળ પ્રકૃતિ ઈશ્વર જો એની મૂળ પ્રકૃતિમાંથી ઉત્પન્ન થયું તો એ વિષ્ણુ રૂપે આ જે સત્વગુણ એ વિષ્ણુ. તો
બ્રહ્માંડમાં જ્યાં જ્યાં પ્રકાશિત દેખાઈ રહ્યો ને એ બધું વિષ્ણુ કહેવાય. સત્વગુણ એ ગુણની રીતે જવાય તો આ રજોગુણ, સત્વગુણ અને તમોગુણ 3. એટલે વૈજ્ઞાનિકો કહે ને કે આ જે દેખાય ને એ જગત તો માન 1-2% છે. બાકી તો 70-80% તો ઓલી જેને આપણે કહીએ ને ડાર્ક એનર્જી, ડાર્ક મેટર, એ બધું છે. આ તો થોડુંક છે. એ સૂર્યો બધાય છે એ સત્વગુણ છે. તો એના પ્રકાશમાં જે આ જગત દેખાઈ રહ્યું ને એ તો થોડુંક જ છે. ડાર્ક મેટર કયો, ડાર્ક એનર્જી કયો, બ્લેક હોલ કયો, બધા એ જ છે બસ. તો એ ડાર્ક છે એટલે એ જ અજ્ઞાન, એ તમસ. શિવનું કહેવું હોય તો એ શિવ છે. એમાંથી આ સૂર્યોને ઉત્પન્ન થાય, સૂર્યોમાંથી આ ગ્રહોને ઉત્પન્ન થાય ને, આખરે પૃથ્વીને ને સૂર્યમાળામાંથી ઉત્પન્ન થયેલા છે. તો એ એટલે એ કહે કે એમાંથી આ ઉત્પન્ન થયા, એટલે એ સૂર્ય એટલે વિષ્ણુમાંથી આ બ્રહ્મા સ્થૂળમાંથી ઉત્પન્ન થયો. એમ એને વૈજ્ઞાનિક ભાષામાં ઇલેક્ટ્રોન, પ્રોટોન, ન્યુટ્રોન એ રીતે સમજાવે જ ગણાય. પ્રોટોન એટલે આ બ્રહ્મા, એ જે કણ છે ને નાના કણ પ્રોટોન, એમાંથી આ ઉત્પન્ન થાય. અને વિષ્ણુ એટલે પ્રોટોન, અંદર જે નાભીમાં પ્રોટોન ન્યુટ્રોન 2 કણ રહેલા અને એની આજુબાજુ આ ફરતા રહે. આમ ચારે બાજુ સૂર્ય ફરે એમ ઇલેક્ટ્રોન સતત મૂવ કરતા રહે. તો એટલે નાભીમાં 2 સ્થિર હોય. પણ એમાં 2માં શિવમાં અને વિષ્ણુમાં ફેરે કે વિષ્ણુ સત્વગુણ છે, એ પ્રોટોન એનો પોઝિટિવ એનર્જી, આ ઇલેક્ટ્રોનમાં નેગેટિવ. એ નેગેટિવ પોઝિટિવ એ છે એટલે એ પણ ચાલ્યા કરે આકર્ષણથી, અપાકર્ષણથી. શિવ છે એ તમોગુણ છે ને, એને ન્યુટ્રોન કીધું. એટલે કે એમાં કોઈ પોઝિટિવ નેગેટિવ એવું કંઈ હોય નહીં. તો વૈજ્ઞાનિક રીતે ઘણા સંતો એવી રીતે ઓશોએ વ્યાખ્યા કરી. એટલે આ થોડું સમજાયું. કારણ કે જો આપણે સગુણ સાકારી થયા, ઇલેક્ટ્રોન, પ્રોટોન, ન્યુટ્રોનથી પર પછી આકારે કોઈ નથી રહેતો. એ તો કહેવાતમાંથી ઉત્પન્ન થાય, જે શોધે કહેવામાંથી ઉત્પન્ન થાય. તો એ છે એ નિરાકાર છે. એમાંથી 3 આકાર પહેલા ઉત્પન્ન થયા, એ આ કહી શકાય. કારણ કે આખું બ્રહ્માંડ આ 3 કણનું બનેલું છે. કોઈ પણ પદાર્થને તોડો તો મૂળમાં આ 3 કણનું બનેલું છે. ઇલેક્ટ્રોન, પ્રોટોન ને ન્યુટ્રોન હોય. એના સિવાય બીજું કંઈ ન હોય. એનું પ્રમાણ વધઘટતા હોય કે પદાર્થો અનેક રૂપ થઈ ગયા. લોખંડ ધારો કહેવાય તો એના ઇલેક્ટ્રોન, પ્રોટોન, ન્યુટ્રોનનું પ્રમાણ વધારે હોય. જાજા થોડાની પ્રમાણ અલગ હોય. હાઇડ્રોજન હોય તો એમાં એક જ ઇલેક્ટ્રોન, એક પ્રોટોન, એ એનો સૂક્ષ્મ રૂપ છે. તો એમ એના રૂપ બદલાઈ જાય. એટલે તો વૈજ્ઞાનિકો ખોજ કરે કે એનું ઇલેક્ટ્રોન, પ્રોટોન, ન્યુટ્રોન વધઘટ કરીને લોઢાને હોમું બનાવી શકાય, આમાંથી આ કરી શકાય. એવો સંશોધન હાલે છે. રૂપ બદલાઈ જાય. એ કણમાં રૂપાંતર કરીને બંધારણમાં તો એ ધાતુ ગમે એ બનાવે તો આમાંથી આમાં ફેરફાર કરીએ. એટલે આવી રીતે આ બધું 3 અવસ્થા કીધી છે. એટલે અહીંયા કહે કે એ સ્વપ્ન અવસ્થા છે એ અર્ધ જાગૃત છે, મનની જ એક અવસ્થા. સૂક્ષ્મ દેહની પૃથક અવસ્થા અને સ્વપ્ન કહેવામાં આવે. આ સ્વપ્ન અવસ્થામાં બુદ્ધિ પોતે અવશેષ રહીને જાગે. એટલે બુદ્ધિ ત્યારે સ્વપ્નમાં એ બધું જાગૃત હોય. બુદ્ધિ જાગ્રત અવસ્થા છે. સ્થૂળ શરીર તો મરદાન જેમ પડ્યું, પણ એ અંતઃકરણ જે અંદરનું સૂક્ષ્મ શરીર છે એમાં આ ત્યારે બુદ્ધિમાં જ આ બધું થતું હોય પરિવર્તનો. અને અનેક પ્રકારની અતૃપ વાસ્તવને કારણે કરતા ભોગતા પણ સ્વીકારીને અનેક પ્રકારના રૂપ ધારણ કરે છે. એ બુદ્ધિમાં જ બધું થાય. બુદ્ધિમાં હું પણ ઊભું થાય એટલે એ કરતા ભોગતા હું છું ને હું આ છું, એવા બધા એમાંથી રૂપ ઊભો થાય. કરતા ભોગતા પણ પોતે સ્વીકારે. ખોટો અહંકાર, મિથ્યા અહંકાર જેને કહે ને, એને કરતા ભોગતા પણ એને હોય કે હું આ કરું ને હું ભોગવું ને એ બધું જે થાય. આત્મા તો જાગ્રત સ્વપ્ન બંને અવસ્થાથી ન્યારો અને અસંગ છે. જાગ્રત સ્વપ્ન અને સુષુપ્તિ પણ અલગ છે. તો 3થી અલગ છે આત્મા તો. પણ અહીંયા 2 અવસ્થાની એટલે ચર્ચા આવે તો કે 2થી અલગ છે આત્મા. આત્મા તો આ 3 અવસ્થાથી અલગ. એને આપણે તુરીય કીધું, સાક્ષી. ઓમકારમાં ઉપર જ આવે ને બિંદીને કળા, તો એ આપણું સાક્ષી સ્વરૂપ છે. તુરીય એટલે ચોથો. આ 3 અવસ્થાને સાપેક્ષમાં એને ચોથો કીધો. આમ તો એનું નામ ન આપું, ત્રીજો ચોથો તો કંઈ એવું તો એને હોય નહીં. પણ આ 3થી જુદો ચોથો, અને 3ને જાણનારો એ. 3 અવસ્થાને જાણે. આપણે કહીએ ને સપનામાં મેં જોયું, જાગ્રતમાં હું જાણતો હતો, નિંદ્રામાં મને ખબર નથી. તો એ હું તો 3 અવસ્થામાં રહીએ. 3 અવસ્થાનો અનુભવ તો એ જ કરે. ન જાણવું પણ એક અનુભવ છે સુષુપ્તિનો. તો એ અવસ્થાને જાણનારો જે હું છે એ તો બદલાતો ને. આપણે એમ થાય કે એ બીજો હતો, પણ બીજો હોય તો ખબર કેમ પડે? આપણે 3 અવસ્થાને જાણીએ એટલે જાગ્યા પછી કહીએ કે હું જાણતો હતો. તો એ હું તો અવસ્થા બદલાય તો એ રહ્યો જ ને, એકનો એક જ. એ પરિવર્તન નથી થતો.
ઓલી 3 અવસ્થા બદલાતી એટલે માયા ખોટી, મનને બધી, અને આ બદલાતો ને એટલે સાચો, અને ત્રણેયથી જુદો પાછો, એને જાણે એટલે એનાથી અલગ થઈ ગઈ. એવી રીતે આત્મા અનાત્મા કે આપણા સ્વરૂપને આનાથી અલગ છે એમ ઓમકારની આ બધી અમારી જે પરિષદમાં સરસ સમજાવ્યું. તો આવી રીતે સ્વપ્ન અવસ્થામાં કર્મ અને ભોગ ને એ બધું એને ત્યાં બુદ્ધિમાંથી, તેમ છતાં પોતે નિરુપાધિક હોવાથી સ્વપ્ન અવસ્થા દરમિયાન બુદ્ધિ દ્વારા થયેલા કર્મોથી તે બંધાતો નથી. કેમ કે આત્માને કંઈ સ્પર્શ કરતું નથી, એમાંથી ઉત્પન્ન થાય પણ એટલે જ એને ઉપાધિ કીધી કે ઉત્પન્ન એમાંથી થાય છતાં એનાથી સ્પર્શ ન થતો, એનાથી અસ્પર્શ રહીને બધું બુદ્ધિમાં પરિવર્તન થતા, અને કર્મફળના બંધનમાં પડતું નથી. આત્માને કંઈ એનાથી બંધન નથી થતું. બંધન ઓલા જીવને છે, અહંકાર માની બેઠો ને એમાંય હું ભાવ, સપનામાં હું ભાવ જેવો થાય. પરંતુ સાક્ષી ભાવે બધું જોયા અને જાણ્યા કરે છે. જાણે હી ને એટલે સાક્ષી કીધો ચોથું, જાણે છે એના દ્વારા જણાઈ ગયું. આમ 5 જ્ઞાનેન્દ્રિયો, 5 કર્મેન્દ્રિય, 5 પ્રાણ ઉપરાંત મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર એવા આ સમગ્ર સમૂહના બનેલા સૂક્ષ્મ શરીરનો અને તેની ક્રિયાઓનો આત્મા સાક્ષી બને. આ જે આ સમૂહ જે કીધો ને કે એક તો કર્મેન્દ્રિય 5, 5 પ્રાણ ઉપરાંત આ 4 અંતઃકરણની વૃત્તિ, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, એ બધાનું ભેગું કરો એ સૂક્ષ્મ છે સમૂહને, અને એ સમૂહને અને એમાં થતી બધી ક્રિયાઓને આત્મા સાક્ષી બને છે. એને એટલે કે આત્મા દ્વારા જણાય છે. આત્માને પછી આ પ્રકાશ છે તો આ બધું થઈ ગયું ને, જોવાનું ન હોય તો એટલે સૂર્યને ઉદાહરણ આપવું કે સૂર્ય સાક્ષી છે, એ હું થઈ જાય એને કંઈ લેવા નથી, પ્રકાશમાં બધું થઈ ગયું. તો એમ આત્માના પ્રકાશમાં આ બધું એને સત્તાથી થઈ રહ્યું, પણ એને કંઈ એને સ્પષ્ટ નથી, નાતો નથી કંઈ. એટલે સાક્ષી શબ્દ બહુ મહત્વનો છે. આપણે સામાન્ય ભાષામાં સાક્ષી હોય ને કંઈ લેવા દેવા હોય, કંઈ ઘટના ઘટી ગઈ તો એ બસ એને ખબર હોય કે આ બધું બન્યું, એ જે ઘટના ઘટી એમાં એ કોઈ સામેલ ન હોય. એવું થાય ને, આ પોલીસ કેસ કોઈ સાક્ષી ગયા તો ખબર પડી. પોલીસ અહીં પૂછે, અહીં ઝઘડો થયો હતો કે આ સાહેબ મને આવતો હતો, શું થયું હતું, આમ થયું ફલાણા એમ કીધું, પછી આમ કીધું. એ પોલીસ એનું સ્ટેટમેન્ટ નથી જાય, પછી કોર્ટમાં બોલાવે તમારે હાજરી થયું હતું કે આ સાહેબ શું થયું હતું, આમ થયું. એ સાક્ષી, એને કંઈ ગુનો નથી કર્યો, એને કોઈ પોલીસે કંઈ કહે, એને સજાઈ નથી થતી, કારણ કે એમાં એ સામેલ નથી, એની ઉપસ્થિતિમાં થતું હતું. તો એ સાક્ષી કોણ છે? સાક્ષી શબ્દ આપણા શાસ્ત્રોમાં તો શબ્દો એ કેવા શોધી કાઢ્યા કે વ્યવહારમાં આપણે થોડુંક સમજાય કે અહીંયા આપણે સાક્ષી જ કહીએ ને એને. આત્મા સાક્ષી બને એટલું જ નહીં, ઉપરોક્ત સૂક્ષ્મ શરીર જળ છે, અનાત્મા છે. જ્યારે આત્મા તો તેને સૌને સત્તા સ્ફૂર્તિ પ્રદાન કરવા છતાં તેમનાથી ન્યારો અને તેમનો દ્રષ્ટા રહે છે. કારણ કે આત્માની સત્તા વિના તો આ જળ વસ્તુમાં તો કંઈ થાય નહીં. જળ વસ્તુ પોતાની રીતે કંઈ કરી શકે નહીં. તો એની સત્તા સ્ફૂર્તિ આપે છે, એની ઉપસ્થિતિમાં આ બધું થઈ રહ્યું છે. એટલે સર્વનો આધાર તો એ આત્મા છે, એને લીધે આ બધું થઈ રહ્યું છે. અને પાછું તેમનાથી ન્યારો એ છે ને તેમનો દ્રષ્ટા, એટલે કે બધાને જાણી રહ્યો છે આત્મા, એ આપણું સ્વરૂપ. સૂક્ષ્મ શરીર સ્વપ્ન અવસ્થા દરમિયાન સૂક્ષ્મ ભોગોને ભોગવે છે. તે જ પ્રમાણે સ્વપ્ન અવસ્થામાં સૂક્ષ્મ શરીર સૂક્ષ્મ દેહમાં પ્રસ્થાન કરે અને સ્વપ્નકાળના સૂક્ષ્મ સમયનો પણ અનુભવ કરે. આ બધું સૂક્ષ્મ હોય, એનો સમય જુદો હોય. નિંદરમાં તો કલાઈ જાય કે વાતા યુગે વીતી ગયા, જિંદગી કંઈક પૂરી થઈ ગઈ, પહેલાં ગુજરી ગયા, સ્વપ્નમાંથી થોડીક ઘડીકમાં આખો સમય એનો અલગ ઊભો થઈ જાય ને એ બધા અનુભવો એટલા જ્યારે લાંબા થઈ જાય એવું લાગે. અહીં તો ઉઠો તો ઘણી વાર થોડીક વાર લાગી હોય, એ સમયે એનો સ્વપ્નનો અલગ ઊભો થઈ ગયો, એ થાને અલગ થઈ ગયું. કારણ કે શરીર સ્થૂળ તો અહીં પડ્યું મતદાર જેમ, એની અંદર આખું ઊભું થઈ ગયું ને. આ શરીર સૂક્ષ્મ શરીર જ વાસ્તવમાં સ્થૂળ શરીરોને બદલે છે. આ બદલાવ છે ને હકીકતમાં મૃત્યુને સૂક્ષ્મ શરીરનો બદલાવ થઈ ગયો.
આ અવસ્થા એ સ્થૂળ શરીરનો બદલાવ છે. ધારો કે કુમાર અવસ્થા, પછી યુવાવસ્થા, પ્રૌઢ અવસ્થા, વૃદ્ધાવસ્થા, એ શરીરની અવસ્થાઓ છે. અને મૃત્યુ છે બદલાવ, એ સૂક્ષ્મ શરીરની અવસ્થા બદલાવે. કારણ કે જેમ જેમ આપણે આ સમય અનુસાર આ બધું જુદા જુદા અનુભવ થાય, જ્ઞાન થાય, સમજાતું જાય, એ બધું સૂક્ષ્મ શરીરમાં થાય છે. એના સંસ્કાર તો એ દે, તો સૂક્ષ્મ શરીર એ બદલાય તો ખરું એ રીતે. સૂક્ષ્મ શરીરમાં જેવા સંસ્કાર એ સૂક્ષ્મ શરીર છે ને, તો એમાં ધારો કે આપ સત્સંગ કરે, આપ કહે તો સૂક્ષ્મ શરીરમાં એ બધું રહે જ છે. એટલે એમાંય પરિવર્તન તો આવ્યું ને. પહેલાંની માન્યતા, સમજણ, આ બધું બદલાઈ ગયું. તો એ જે બદલાવ છે એ આ છે. હવે પછી જે નવું સ્થૂળ શરીર મળીએ એ ઓલા સૂક્ષ્મ શરીરના પરિવર્તન અનુસાર મળીએ ને, જેવા સંસ્કાર, વાસનાઓ, ઈચ્છા, જે કંઈ અનુભવ થયા એ પ્રમાણે પ્રાપ્ત થાય. એટલે આ સૂક્ષ્મ શરીરનો બદલાવ કીધો મૃત્યુને. એટલે સ્થૂળ શરીરને પછી એની વાસના અનુસાર નવું સ્થૂળ શરીર પ્રાપ્ત થાય. એટલે સ્થૂળ શરીરનો બદલાવ સૂક્ષ્મને આધારે છે. ઉનામાં બદલાવ થાય એટલે આમાં બદલાવ થાય. પરંતુ જે કોઈ આત્મ સાક્ષાત્કાર કરે છે કે જીવન મુક્ત થાય છે, તેના સૂક્ષ્મ શરીરનો જ્ઞાનમાં ભાગ થાય છે. શાસ્ત્રો જણાવે છે કે તેવા આત્મજ્ઞાનીનો પ્રાણ સ્થૂળ શરીર છૂટતાની સાથે ઉત્ક્રમણ કરતો નથી. કારણ કે જીવનમુક્ત દશા થઈ ત્યારે તો આનું અને તારે અનુસંધાન રહેતું નથી, એને યાર નાતો. એટલે તો આપણે જીવન મુક્ત કહીએ કે મુક્ત થઈ ગયો. એને હારે જે તાદાત્મ્ય હતું, દેહભાવ હતો, એ જતો રહ્યો. એટલે એવા માટે છે કે એ આત્મા સાક્ષાત જાણે કેવું એ જીવન મુક્ત થઈ ગયા, તો તેના સૂક્ષ્મ શરીરનો જ્ઞાનમાં વાત થાય. એટલે એને પછી એ અંદર પોતે એનાથી પણ અલગ છે એવો થાય. એને સૂક્ષ્મ શરીરનો પછી અનુભવ એ ન થાય. હુંનો અનુભવમાં ખાલી આત્માનો અનુભવ, અંદર શૂન્ય જેવું આ તે આ બધા એનાથી અસ્પર્શ જેવું થાય. એને એવું ન થાય કે મારા હું એ છે એવું એને ન રહી. પછી સૂક્ષ્મ દેહ હું છું એવો ભાવ ન રહે. તો શાસ્ત્ર જણાવે કે તેવા આત્મજ્ઞાનીનો પ્રાણ સ્થૂળ શરીર છૂટતાની સાથે ઉત્ક્રમણ કરતો નથી. એટલે કે જ્યારે એનું શરીર તો છૂટે ને, જ્ઞાની મહાપુરુષોની શરીર છૂટે ત્યારે એ જે પ્રાણ આપણે કહીએ ને, આપણે સામાન્ય માણસના પ્રાણ છૂટે એ સૂક્ષ્મ દેહમાં બધું હોય એટલે એ અલગ થઈ જાય. તો એનો જ્ઞાનીઓના પ્રાણ શરીર છૂટતાની સાથે ઉત્ક્રમણ કરતા નથી. એટલે એમાં કોઈ ગતિ કે ક્યાંય જવા આવવાનું રહેતું નથી. પરંતુ બ્રહ્મને જાણી બ્રહ્મ સ્વરૂપ જ થઈ જાય. એ બધું પ્રાણ બધું એ બ્રહ્મરૂપ જ હતું અને બ્રહ્મરૂપ થઈ ગયા. એટલે કે અનુભવ થયો કે બધું એક જ છે, હું જ છું, બધું મારા સિવાય ભેદ બધા અલગ અલગ ભ્રાંતિ ઠરી ગઈ. એટલે એમાં કોઈ ક્રિયા, ગતિ કે આવવા જવાનું પ્રાણમાં ઉત્ક્રમણ એવું કંઈ હોય નહીં. પછી એ બધું બસ આમ તો એને જ્ઞાની જેને કહેવાય કે એને જીવતે જીવ આ બધું બૌદ્ધ થઈ ગયું. પણ બાહ્ય રૂપે આપણે જોઈએ કે એનું શરીર છૂટે ત્યારે આવી રીતે થાય. અને તેવા જ્ઞાનીનું સૂક્ષ્મ શરીર ઉત્ક્રમણ અને સંક્રમણના ચક્રમાંથી સદાર માટે મુક્ત થાય. એને આ જે આવાગમન હતો એ ન રહ્યો. પછી શરીર ધારણ કરવું ને મરવું ને જન્મવું, એ જ ઉત્ક્રમણ અને સંક્રમણ. સામાન્ય અજ્ઞાની જનના સંદર્ભમાં તો સૂક્ષ્મ દેહ જાણે સ્થૂળ દેહ રૂપી વાહનનો ડ્રાઈવર હોય તેવું કાર્ય કરે છે. સામાન્ય અજ્ઞાન દશામાં તો આ સ્થૂળ તો ખાલી ખોખું છે, ઓલો ડ્રાઈવર અંદર બેઠો ને, આ સ્થૂળ જળ છે એમાં તો શું થયું? સૂક્ષ્મ દેહમાં પ્રાણ અને જ્ઞાનેન્દ્રિય, કર્મેન્દ્રિય, આ તે બધું એમાં જ હોય ને. એટલે આ સ્થૂળને હલાવનારો એ છે, એને ડ્રાઈવર કહી શકાય કે ગાડીમાં ડ્રાઈવર બેઠો એવો આ સૂક્ષ્મ શરીર છે. આ સ્થૂળ શરીરને ગતિ કરાવે એવું બધું થઈ નહીં. પ્રાણને લીધે તો થઈ જાય. ક્રિયાશક્તિ પ્રાણ એટલે. વાહન ચાલક કે ડ્રાઈવર જેમ વાહન હંકારે છે તેમજ વાહન ગતિ કરે, તેવી જ રીતે સૂક્ષ્મ શરીરરૂપી ચાલક નક્કી કરે તેવી દિશામાં સ્થૂળ શરીરરૂપી વાહન પ્રયાણ કરે. શરીર તો અહીં બેઠું, એને કોણ ચલાવે? જેવી અંદર મનમાં ઈચ્છા થઈ, કંઈક ઈચ્છા જાગી, નહીં પામવાની ઈચ્છા થઈ, પછી બુદ્ધિ નિર્ણય કરે કે આ કરવા જેવું ન કરે. એવી રીતે તર્કથી બુદ્ધિ ભાઈ નક્કી કરે. પછી ધારો કે નક્કી કરે કે આ કરવા જેવું છે, મેળવવા જેવું છે, તો શું થાય? તો મેળવવાની પ્રક્રિયા કોઈ તો અહંકાર છે એ ગતિ કરે, પગ છે હાલવા માંડે અને વાંચે એની પ્રાપ્ત કરે. પછી કે મને મળ્યું, મને આનંદ થયો, મને ભોગ્યું, ખાધું પીધું, આન તેમ, એ બધું આખરી અંતઃકરણમાં કરે છે. સ્થૂળ શરીરને તો એ ગતિ કરાવે. તો એ અંતઃકરણને આવી રીતે આપણે સમજી શકાય કે
ડ્રાઈવર જેવું ઈચ્છા એમાં ઊભી થાય સૂક્ષ્મમાં, નિર્ણય પડી દે કરવા જ ન કરવાનું. પછી હું જે અહંકાર ભાવ છે એ જ તો કરે ને, હું કરું એટલે કે હું હાલું, હું આ કરું, હું મેળવું, હું ખાવાનું, હું પીવું, મજા કરું. તો એ બધું એ અહંકારમાં જ ઊભું થાય. એટલે આને તો ઉપલું ખોખા જેવું છે ગાડીનું, જેમ બોડી હોય એવું. પછી કે જેમ ડ્રાઈવર વાહનને એક સ્થળે ઊભું રાખીને કે પાર્ક કરીને વિહાર કરવા જાય, તેવી જ રીતે સૂક્ષ્મ શરીર રૂપી ડ્રાઈવર અંત સમયે સ્મશાનમાં વાહન પાર્ક કરી અને એની આસક્તિ છોડી. એટલે કે હું આ ગાડી નથી, હું કંઈ કાર નથી, હું એનાથી અલગ છું એવો એમાંથી દેહભાવ છોડી અને તાદાત્મ્ય છોડીને ચાલ્યો જાય. હલાવતો ત્યાં સુધી તો હું સૂક્ષ્મ શરીર ને સ્થૂળ સૂક્ષ્મ બધું હું જ છું એવો ભાવ હોય. પણ મૃત્યુ વખતે એ ગાડી અલગ થઈ જાય ને પોતે એ ગાડી પોતે છે એવો એને ભાન થઈ જાય. કંઈક અલગ થયો જેવો એને ખબર પડી જાય ને કે હું કંઈ ગાડી નથી, ગાડી તો મારાથી અલગ છે, એમ શરીર મારાથી અલગ છે. એટલે એનું તાદાત્મ્ય પછી એને ન રહે, એમ એને છોડીને ચાલ્યો જાય. અને પછી કદી તે સ્થૂળ શરીર તરફ જોતો નથી. કારણ કે એ શરીર પછી પંચમાં ઘડી ગયું, એમાં જોવાનું હોય એ બધું છોડીને વહી ગયો. અને પછી તો એને વાસના કામના અનુસાર ગતિવિધિ થાય ને એવું બીજું શરીર પાછું હોય મળે. પણ આ ગાડીને તો મૂકી દીધી. એ ગાડી પછી જે પંચમહાભૂતમાં પાછી ભળી જાય, ધૂળ ભેગી ધૂળ થઈ જાય, હળગાવો તો પાછા આ બધું થઈ જાય. જેમ થાય પટું કામે એ પંચમહાભૂતના અણુ પરમાણુ ભેગા થઈને દેહ મીંડો હતો એ પાછા વિખરાય બધાને અરે હો ને ભળી ગયા, માટી ભેગું માટી. એટલે તો સ્થૂળ શરીરને અન્નમય કોષ કીધો. ખાઈએ પીએ એમાંથી તો આ માણસને બધું હાથમાં બને, એમાંથી તો બને. તો અન્નમય કોષ માટી સમજ કીધું કે માટીમાંથી આ અન્ન થયો, અન્નમાંથી આ થયો, દેહ પાછો માટીમાં ભળી ગયો. તો એ બસ ક્યાં કરે. એટલે ગુરુજી ક્યારેક કહેતા આપણે કે ધૂળીનું ધાન કરીએ ને ધાનને ધૂળ કરીએ, જિંદગી ભર બીજું કરીએ એ ભેરી કરો તો ઢગલા થઈ જાય, ફેક્ટરી ન હોય જિંદગી આખી કાઢીએ પીએ, વળી ધૂળમાંથી બધું ઉત્પન્ન થાય, ખાતો વળી પાછી ધૂળ થઈ ગઈ, અમુક ચક્કર હાલ્યા કરે. આવું સમજી લેજો, આપણે નથી મરવાનું, બીક કાઢી નાખવાની મરવાની. ઉલટાનું સારું થાય, ઘણી વાર પીડારૂપ આ ભૂલ શરીર તો પીડારૂપ, એમાંથી મૃત્યુ થાય ત્યારે એને બહુ આમ હાશકારો થઈ ગયો, જતો છૂટો થયો આમાંથી પીડામાંથી, એની હારે અલગ થઈ જાય એટલે એને લીધે તો એ ભોગવતો હોય, પ્રસન્નતા થાય. આ તો આપણે પહેલા ઓલું તાદાત્મ્ય છે ને કે હું મરી જાય ને મારો નાશ થઈ જાય, હું નહીં રહું એટલે દુઃખ થયા કરે. બાકી છૂટ્યા પછી એને આનંદ આવે, એ હળવો ફૂલ થઈ ગયો. આ પીડા સ્થૂળ શરીરનો તાદાત્મ્ય થઈને વૃદ્ધ થયો, રોગ બીમારી એમાં કેટલો હોય, એ પીડા તો સૂક્ષ્મ શરીર જ ભોગવે છે. એટલે ભગવાનની કૃપા માનવી, નકર આ શરીરમાં વળી હાર આવડ છે પછી જૂનું થાય પીડા દુઃખ ના બધાનું. એટલે મૃત્યુને તો આશીર્વાદ માનવો જોઈએ કે નવા શરીર, નવા હગા, પાછા એ નવો ખેલ, નવું બધું, અને એ પાછા વળી મજા કરવા માંડે. હા, વિચાર કરો ને, આપણે આગલા જન્મ મર્યા હતા કેવું દુઃખ છે, ત્યારે પીડા થતી હે, પાછા અહીંયા આવીને કેવું પાછું ગોઠવાઈ ગયું, બધા હગા નવા મળ્યા, નવું શરીર મળ્યું, નવું મળ્યું, આ બધું. એટલે અમુક સાધુ કહે કે તમારે બદલી થાય, કે નોકરી નહીં જાય. એટલે હા, બદલી છે, હું છેક શરીર બદલાઈને આવ્યો, પાછા એ હગા વાલા, પાછા એ જૂના જન્મ હોય એ બીજા વેહ ધારણ કરીને બધા પાછા ભેગા થઈ ગયા. વળી પછી આવી હવે પાછા આમાં એવા અટવાઈ ગયા કે આ છોડવું. તો આવું છે, નોકરી કરતા એટલે આવું છે, બદલી થાય ત્યારે થોડાક દી બદલી બદલ ખાવા જાય, એવો આસક્ત થઈ ગયો, ત્યાં ઘર ને સ્થાન ને હારે એટલું તાદાત્મ્ય થઈ ગયું, એમ ત્યારે જવાનું મન ન થાય, એટલે રોકાવા જતો. પણ વળી બદલી થાય તો આમ એ જાય પાછો વળી એને યાર ત્યાં પાછો અટવાય જાય, આ બધું ભૂલાઈ જાય. તો આવી રીતે આ જન્મ મરણ બધું શરીર આપણે બદલા કરીએ, નાશ નથી થતો. આમ મરવું હોય તોય નથી મરાય. મહાપુરુષોથી કે મરવું હોય તોય નથી મરાય, કેમ મરવું? નાશ થોડો થાય. આ તો આપણે શરીરને નાશ ને પોતાનો નાશ માનીએ, એટલે એમ વિચારીએ કે આપણે મરી જાય. તો આવી બધી થોડીક સમજણ કેળવાય તો મૃત્યુનો ભય જતો રહે. નોકરી નહીં જાય આપણે કે આપણે જીવતા રહે, મરી ન જીવન ચાલતું રહીએ. જીવનનો અંત નથી, શરીરને હારે કે જીવનનો અંત ના હોય. આપણે એવા ને વાર એવું પાછું બીજું શરીર ધારણ કરીને ઘણી એટલે તો કેમ શરીર છૂટી જાય ને થોડીક વાર તેને ખબર ના પડે કે મરી ગયો. અમુક કલાક સુધી તો એને ખબર નહીં કે મરી ગયો, શરીરથી અલગ થઈ ગયો. કારણ કે આ સૂક્ષ્મ શરીરનો આકાર એવો જોઈએ, એટલે એને અંદરથી પાછું એમ જ થાય કે હું તો એ નહીં છું.
અને થોડી વાર તો એ એમ જ આવતો હોય કે હું હજી એવો ને એવો છું ને એ પ્રયાસ કરે બોલવાનો વાતો કરવાનો ભાઈ ધીરે ધીરે એમ થાય કે કોઈ મારતો કારણ કે એ આ સ્કૂલને જાણતો હતો એટલે એ ગળમથલ આપતી હોય ઘડીક વાર અમુક કલાક સુધી તો પછી ધીરે ધીરે સમજાય ત્યાં તો ઓલા તૈયારી કરતા હા પછી તો ધીરે ધીરે સમજાય કે રોકડ ચાલુ થઈ ગઈ એ તૈયારી કરે રાખો ભાઈ કરાવવાની ઉપાડીને જાય એટલે ધીરે ધીરે તાદાદમાં એનો પછી એમાંથી છૂટતો જાય પછી સમજાય કે આ તો અલગ થઈ ગયું સળગાવે ત્યાં સુધી રહી અમુક જગ્યાએ દેખો સળગાવે ત્યાં સુધી રહી પછી હળગી જાય ત્યારે એમ થાય એટલે એ અંદાજ છે એટલે આપણે શાસ્ત્રોમાં અમુક લખ્યું કે અમુક કલાક પછી જ હળગાવવો જોઈએ એવું છે નિયમ ન હળગાવો અમુક કલાક સુધી પછી હળગાવવો જુદા જુદા ધર્મો છે પણ એને પાછળનું ગણિતા છે કે આટલા કલાક સુધી છે ને એ હજી એનું તાદાત્મ્ય ને એની હારે છે એટલે હજી તાદાત્મ્ય છે તો હળગાવો તો એ પણ પીડાદાયક થાય એમાં અમુક કલાક પછી તાદાત્મ્ય છૂટી જાય પછી વાંધો હળગાવો. તો બસ આવી રીતે ગાડીને પાર્ક કરી અને ભાઈ આક્ષેપ છોડીને ચાલી ગયા અને પછી અતૃપ્ત વાસના પ્રમાણે નવું શરીર નવી ગાડી પાછી મોડેલ નવું આવ્યું મોડલ પછી કેવું મોડેલ મળે તો હવે આપણા ઉપર છે આપણે કેવી તૈયારી કરી હતી કમાણી કેવી છે તો વળી આવે મોડેલ નવું મળે મર્સિડીઝ પણ હવે કમાણી એવી તો મોડલ તો એવું આવે કે હોય એનાથી નબળું આવે કહેવાય ને તો એવું શરીર પાછું એને પ્રાપ્ત કરે અને પૂર્વ સંસ્કારના બળે નવા શરીર દ્વારા કર્મફળ સુખ દુઃખ ભોગવે. આ નવા શરીરમાં પાછું એને તાદાત્મ્ય થઈ જાય હું પણ થઈ જાય અને ઓલા પૂર્વની અધૂરી વાસનાઓ ને એ બધું પૂર્વની સ્મૃતિ તો બધી પણ એ પાછી ભૂલાઈ જાય ના પૂર્વનું યાદ હોય એ તો ધીરે ધીરે જાય ન જાય એટલે છોકરું નવું નવું જન્મે ત્યારે રોતું એને આગલું યાદ આવતું આપણે લેવાને રૂના કરે એ બિચારો મૃત્યુ એવું ક્યારેક એવી દશામાં મૃત્યુ કરે ને પીડાદાયક આ તે હજી એને સંસ્કાર ના ગયા એને એ જે યાદ હોય એને બધું એટલે એ ધીરે ધીરે બાળકોને પૂર્વ સ્મૃતિ જાય ઘણાને પૂર્વ સ્મૃતિ યાદી રહી જાય લાંબા સમય સુધી એ પછી બોલતા થાય કારણ કે હવે બોલતા થાય એ પહેલા તો ભૂલાઈ ગયું અમુકને એ બોલતા થઈ ગયા ત્યાં સુધી યાદ હોય એટલે બોલતા થાય પછી કહીએ કે આ આમ છે તેમ છે એના ઉપરથી આપણે કહીએ કે એને પૂર્વજનોનું યાદી થઈ ના દે એટલે અમુકને વહેલું ભૂલાઈ જાય અમુકને લાંબો સમય સુધી યાદ નહીં એમ તરત તો ભૂલાય નહીં પછી આમાં શરીરમાં દેહ ભાવ થતા થતા ઓલું ગઈ તું ફલાણો ભાઈ તારું નામ અપાયું તારું નામ આવે તું આ ફલાણો ભાઈ એમ કરતા કરતા આ દેહમાં પાછું હું બધી થઈ ગઈ અને ઓલું વિસ્મરણ થયું પણ સારું થયું ને આમાં તો હારા ક્યાં છે બધું કંઈ યાદ રાખવા જેવું હોય ભગવાને આપણે ભગવાનને ભૂલો કાઢીએ આવું હું કામ મરવાનું આમ કર્યું તેમ કર્યું ભાઈ એને કર્યું બરોબર કર્યું નકર આપણે તો એ યાદ પાછળ રહીએ તો શું થાય ઘણા કે પૂર્વજન્મ મારે જાણવું ભાઈ ન જાણીએ સારું એમાં શું જાણવા જેવું છે ઉત્તમ આ જાણીએ થોડુંક એ પણ દુઃખી કરે તો એ જાણવું તો શું થાય તો એ ભૂલાઈ જાય હા એ પડદો પડી ગયો પાછું હવે તે બધું ચાલુ થયું અને ભૂલાઈ ગયો તે વળી આ નવું શરીર નવું પરિસ્થિતિઓ આ એની યારે પછી આપણે જોડાઈ ગયા અને વળી પાછું હાલ્યા કરે આવી રીતે યાત્રા તાત્પર્યમાં સૂક્ષ્મ દેહ લિંગ શરીર વાસના શરીર કે આ અંતવાહક આ સુધાદા શબ્દો ટૂંકામાં એને બતાવે કે એને કોઈ અંતવાહક કે કોઈ વાસના શરીર કોઈ લિંગ શરીર કોઈ સૂક્ષ્મ દેહ આ બધા શબ્દો એક જ ભાવાર્થ એક જ છે એ અન્ય અને એના પર્યાય છે એટલે જુદા જુદા શબ્દોનો અર્થ એક જ સમજવાનો માટે જ મુમુક્ષુ એ મૂંઝાવું નહીં મુમુક્ષુ એટલે કે જે સાધક છે મુક્તિની ઈચ્છા છે એને આ બધું સમજણ કેળવે મૂંઝવણ આપણી આનો શબ્દનો અર્થ ના આપે ન થાય એટલા માટે આત્મજ્ઞાની કે જીવન પુરુષનો સૂક્ષ્મ દેહ જ્ઞાનમાં જો બાધિત થઈ જાય તો તે જીવે કેવી રીતે જીવન મુક્ત પુરુષ હોય એને સૂક્ષ્મ દેહ જો જ્ઞાનમાં બાધિત થઈ જાય તો એ જો એ બાદ કરતો હોય તો બંધન અવરોધરૂપ થતો હોય તો જીવન મુક્તનો અનુભવ ના થાય ને એટલે કે એ બાદ એને કોઈ બાધિત ન કરે તેવી શંકાના સમાધાનમાં સમજવું કે જીવન મુક્ત કંઈ જ્ઞાન થતા સ્થૂળ દેહ મૃત્યુ પામતો નથી કે જ્ઞાન થઈ ગયું એટલે શુદ્ધ થોડો નાશ થઈ ગયો સ્થૂળ સૂક્ષ્મ બધો એ તો રહે જ ને મુક્ત થયો પોતાના આત્મ સ્વરૂપનો બોધ થયો જીવન મુક્ત દશા કીધી પણ એ બધા રહે ને એના શરીર થોડું જ્ઞાન થતા શરીરનો નાશ થઈ જાય એ તો રહે જ બધું આમે હોય આપણે જેમ બધું કરતો હોય
છતાંય એને હવે એની યારે તાદાત્મ્ય ન રહ્યો. હું દેહ છું એ ભાવ છૂટી ગયો. એને પોતે એનાથી અલગ છે એને જ્ઞાન થઈ ગયું, સમજાઈ ગયું. પરંતુ તેને સ્થૂળ દેહ સાથે લેશ માત્ર સંગ કે આસક્તિ નથી. સંગ એટલે હું દેહ છું એવું ન રહે. આસક્તિ એટલે આ મારો દેહ છે એવું ન રહે. મારા પણ આસક્તિ છે એ રીતે. અર્થાત તે પોતાના શરીરને અન્ય શરીરમાં જોવે. આ બીજાનું શરીર જોવે એ આ શરીરને જોવે. જેમ અન્યનું શરીર છે એમ આ પણ એને માટે તો હવે અન્ય છે જ્ઞાનથી આપે છે. એટલે રામકૃષ્ણ પરમહંસનું ઉદાહરણ આવે કે એને કેન્સર થયું હતું ને તો બહુ પીડાદાયક પરિસ્થિતિ હતી. તો બધા શિષ્યોને દુઃખ થાય ને, શિષ્યને દુઃખ થાય એટલે કે તમે માને તમારો જો પ્રસંગ છે માતાજી સાક્ષાત છે તો કે એને કયો ને આમાં તો તમને છોડાવે કે જોવા તો ને તમારાથી તો કે એ તો હું કહું તો થાય કે પણ હવે આ બાકી વળી ભોગવવાનું ક્યાં બાકી રાખવું ને તમે આ શરીરને જોવો એમ હું જોવું છે કે જેમ તમે આ મારા શરીર જોઈ દે હું એને સાક્ષી છું. એ પીડા ને હું ને રોવે ને કે કદાચ ગુરુજી કહેતા કોઈમાં એમાં કરતો હોય તો એ પણ એનો એક જ્ઞાતા છે તો એનો સાક્ષી છે. એ ઓઈમાં એ શરીરમાં જે અહંકાર દેહભાવમાં બધું થતું એ પ્રકૃતિની ક્રિયા છે. દેહમાં પ્રકૃતિમાં બધું થઈ રહ્યું પણ એ સાક્ષી તો આને જોતો હોય કે એ મારાથી અલગ છે. હવે ભલે ને એમાં જે થતું હોય કે એના શરીરમાં તો ઘણું ઘણું થાય. નાની હોય એના શરીરને પ્રારબ્ધ હોય તો એમાં ઘણું ઘણું થતું હોય. અમુક તો આપણે એમાંથી શ્રદ્ધા ટકે જેવું થતું હોય કે એ કાં આવું કરે એમાં કાં આમ થાય. તો એ તો ભાઈ પ્રારબ્ધ અનુસાર જે કંઈ નિર્માણથી હાલે છે. હવે એ એનાથી અલગ થઈ ગયો એટલે આ થાય એને એનું કોઈ એને બંધન કોઈ નથી કરતા ભોગતા પણ એને ન રહ્યું હોય. બાકી તો એ જે કંઈ જન્મ આ જન્મ એને જ્ઞાન થયું ને અનુભવ થયો ને જીવન મુક્ત થયા. પણ આ પ્રારબ્ધ રૂપી જે નિર્માણ થયેલું છે આયુષ્ય ભોગ ના બધું એ તો ઓલા મૃત્યુ વખતે અગાઉના કર્મના ફળ રૂપે નિશ્ચય થઈ ગયું. તો એટલે પ્રારબ્ધને એવું કીધું કે એ છૂટેલા તીર જેવું છે. એ તો મૃત્યુ વખતે આગળનું ગોઠવાઈ ગયું. હવે એ તો છૂટી ગયા તીર પછી ન બદલાવ્યું કે એને ફેરફાર ન થાય. પણ હવે એને માટે કંઈ નથી. બાહ્ય રૂપે જોઈએ તો એને માટે પ્રારબ્ધ આપણે થાય ને કે એ ભોગવે. આપણે વ્યવહારિક રીતે એમ કહેવાય કે એનું પ્રારબ્ધ છે. પણ જ્ઞાનમાં કીધું જ્ઞાન દશામાં કોઈ કર્મ નથી. પ્રારબ્ધ ક્રિયમાણ કે સંચિત. કારણ કે એને એ સમજાઈ જાય કે કર્મને ક્યાં કર્યો તો એ બધું ઓલી જેલ ને આ તે સપનાનો ગુનો સપનાની જેલ ને સપનાનું બધી સજા એ બધું સપનાનું હતું. જાગ્યા તો શું હોય એવું છે. એકવાર આપણે ઘણી વાર એવો અનુભવ થાય સ્વપ્નમાં કેવું કર્યું ભય લાગે મરી જાય જાગી જાય એટલે જાગ્યા પછી આપણે કહીએ કે મને કંઈ થતું હતું એમ થાય કે એ તો બધું બી ખોટું હતું બધું. તો એવી રીતે એક અવસ્થા એ છે કે એને બધું થતું હોય વ્યવહારિક રીતે એ કહેવાય કે એને પ્રારબ્ધ છે. ત્યાં સુધી રહીએ ને એને યાર કોને યાર હરખાવે કે કુંભાર જે મારું માટલાને ઘડતો હોય તો ચાકડાને ફેરવતા હોય તો ગતિ આપ્યા કરતો હોય. હવે એની દંડ હટાવી લઈએ તો એ ચાકડો તો ફરતો રહે ને. એ ઓલે અગાઉ તમે ધક્કો માર્યો તો એની ગતિ હજી ચાલુ છે. હા હવે તમે એને ફેરવતા નથી એટલે એ ઊભો રહી જાય. થોડી વાર આગળનું જે કર્મનું ફળ છે તો એ ત્યાં સુધી હાલતું રહે ને પછી ઊભો રહી જાય. હવે કારણ કે તમે એને કરતા ભોગતા પણ નથી. તમારે એમાંથી તાદાત્મ્ય છૂટી ગયું. તમે એને કરતા ભાવ ન રહ્યો એટલે હવે નવું ક્રિયમાણ એને ઊભો ન થાય અને જ્ઞાન થયું એટલે સંચિત ન રહ્યા હોય. એટલે આ તો ત્યાં સુધી હાલીને ઊભો રહીએ એ પછી વિદેહ દેવની એટલે પછી દેહ ન રહ્યો. તો આવી રીતે જ્ઞાનીને તો થતું હોય. એટલે બાહ્ય રૂપે તો આપણે થાય કે સામાન્ય માણસ એટલે કહેતા કે હું ભગવાનને ભજન કરીને હું મેળવી એ ખાટલામાં હોય માયમાં કરે પડ્યો ભોગવે હજી આપણે તેમ થાય ને કે એને તો ભગવાન મળી જાય એટલે એને તો મજા હોય પછી રામ હોય એટલે આપણે તો બાહ્ય બધું જોઈને એમ થતું હોય કે એને આમ કરે તો હું આમાં ભગવાન હોય ઉલટાનું મૂકી દઈએ માગેમાં કરવા જેવું એટલે કહી દીધું તો શું છે એટલે કંઈ હું મળ્યું. આપણે તો એ મળ્યું હું આમાં આપણે હિસાબ કિતાબ જ કરીએ વ્યવહારિક રીતે કે આમાં મળે હું આપણને. બુદ્ધને કોઈ પૂછ્યું હતું કે તમને શું મળ્યું? બધા કહે કે તમે તો નિર્માણ કામ ફલાણ મુક્ત થાય તો શું મળ્યું? તો એ કે મળ્યું તો કંઈ નહીં. મળ્યું કંઈ નહીં. ઉલટાનું જે મારું હતું એ પછી જાતું ગયું. એટલે કે મારું માનતો હતો એ પણ ગયું. જે મન બુદ્ધિ ચિત્ત અહંકાર ઇન્દ્રિયો શરીર મમત્વ પછી મારાનું જે કંઈ હતું એ ઉલટાનું ગયું હોય કે વળવાને બદલે ગયું. એટલે જે હિસાબ કિતાબ વાળાને તો આ ગળે ઉતરે કે
મને એક ભાઈ કોક હતા ખબર ને ફેસબુકમાં મળ્યા છે મારે વાય કે બાપુ કે આ મારે કરવું આ ભજન તો પણ મને કહ્યું ને કે ધ્યાન કરીએ શું મળે કે તમે ઘટના શું કરો કે એ નહીં કરું આ કરું એટલે એને એમ થાય કે ધ્યાન કરીએ તો સિદ્ધિઓ આવે પછી પૈસા જાજા મળે કંઈક ધંધો સારો હાલે આ ફાયદો થાય ને આ ફાયદો થાય ને આપણે તો એ મોટા ભાગે તો આમાં આવે તો એ અપેક્ષા રાખતા હોય કે આ બધું બાહ્ય ભોગ મળે અને પૈસા સત્તા સંપત્તિ આ બધું મળે પછી ભગવાન પ્રસન્ન થઈ જાય માગીએ દઈ દઈએ એ બધું તો એ પણ છે પણ એ તો હવે માયા થઈ એ પણ પાછા સિદ્ધિઓ ને તપથી ના તે પછી ભાઈ વરદાન માંગ્યું આથી તો રાક્ષસોને મળતા હતા વરદાન તો પણ આખરે તો એ બધું માયામાં છે અજ્ઞાન છે મુક્તિ મોક્ષની રીતે આમાંથી છૂટવા માટે તો એ બધી આસક્તિઓ છે કામના છે એ પણ સિદ્ધિઓને સ્થૂળમાં છે એ પણ માયા બને મનની એટલે એ અન્ય શરીર હતો જેને એ પણ જોતા એ સાક્ષી વ્યવહાર કરી જીવન વ્યતીત કરે તેથી સમજવું કે જીવન મુક્તનો સૂક્ષ્મ દેહ સ્થૂળ શરીરમાં રહે છે આ સ્થૂળ શરીરમાં સૂક્ષ્મ હોય ને સ્થૂળમાં છે ને મનને કંઈક એ તો બે જોડાયેલા છે સૂક્ષ્મ સ્થૂળ તો જોડાય આત્મા એ ત્રણેયથી અલગ થઈ ગયો ઓલું જ્ઞાન હતું અજ્ઞાન હતું એ કારણ દેહ હતો એ તો જ્ઞાન થયું એટલે ન રહ્યું એ તો ન રહ્યું અને આ બે છે સ્થૂળ અને સૂક્ષ્મમાં બે જોડાયેલા છે એ ક્યારે એ ઓલો મૃત્યુ આવે ત્યારે એ બે પાછા અલગ થઈને વિખાઈ જાય બધું ત્યાં સુધી તો સ્થૂળ દેહમાં સૂક્ષ્મ દેહ રહે છે એનો તો એને સૂક્ષ્મ દેહ સ્થૂળમાં રહે છે પરંતુ અનાસક્ત થઈને રહે છે એને આસક્તિ હવે નથી રહેતી તાદાત્મ્ય ન રહ્યું દેહ હારે તાદાત્મ્ય ન રહ્યું એટલે આસક્તિ એટલે મમત્વ દેહમાં હું પણ ન રહ્યું તેથી સ્થૂળ શરીરના કર્મોથી તે બંધાતો નથી સ્થૂળ શરીરમાં કઈ કર્મ થાય ને આખરે કર્મ તો સ્થૂળમાં થઈ ગયા હા એને કરતા ભોગતા પણ સૂક્ષ્મમાં છે પણ એ બધા કર્મ થઈ રહ્યા એનાથી એ બંધાતો નથી કારણ કે હવે કરતા પણ ન રહ્યું આત્મામાં કઈ ક્રિયા નથી આત્મા અકર્તા કીધું અકર્તા અભોગતા એટલે કે આત્માને ભોગવવાનું નથી સુખ દુઃખ રૂપે એ સુખ દુઃખ એ મનને જ થાય છે ભોગવનારો અહંકારમાં થાય કે હું શરીર છું એમ માની જે જીવને એ મિથ્યા અહંકાર થયો એ હું જે માની સાચો ન હોય એ દેહ ભાવથી ઊભો થયો એટલે બધું માયા કે બધું આખરે એ કલ્પના છે આ હું કર્મ એ પણ ખોટો આ મન બુદ્ધિ ઇન્દ્રિયો શરીર એ પણ બધા ખોટા એ માયામાંથી કલ્પના કરનારો શુભા થયો વાસ્તવિક હું સમજાઈ જાય તો પછી આ માનેલો હું છે એ કરતા ભોગતા પણ એ બધું હાલ્યા કરશે આમાં વ્યવહારમાં પણ એ એનાથી સમજાઈ ગયું કે હું એ નથી તાદાત્મ્ય એની હારે ન રહ્યું એટલે કે એ એનાથી પછી કરતા ભોગ એને પછી છે ને બધું કરતો હોય તે અંદરનો અનુભવ એ કે હું કંઈ કરતો જ નથી અંદર સ્થિર જ રહી આ બધું હાલતા ચાલતા બધું કરતા હોય છતાં અંદર બધું સ્થિર હોય એવું લાગે એક જ બે બાહ્ય રીતે કરે છે અંદર રીતે કંઈ કરતો નથી એટલે ગીતાજીમાં એક જગ્યાએ આવે શ્લોક કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મ એનું રહસ્ય જેને જાણવી યોગી આ કર્મ કરે છતાંય પોતે અંદરથી અકર્તા જેવો અનુભવ રહીએ બે સતત રહે આ શરીરથી બધું થઈ રહ્યું અને અંદરથી કાંઈ પોતે સ્થિર છે કંઈ ક્રિયા નથી કે કર્મ નથી આવવા જવાનું કોઈ ગતિ નથી એક શૂન્ય જેવું અંદર અનુભૂતિ રહે તમે દેહને જોતા એટલે એમાં થઈ ગયું બધું થઈ ગયું પણ અંદરનો અનુભવ સતત આ પછી રહે એટલે એવી રીતે બાહ્ય રીતે જોઈએ તો કરતા ભાવ દેખાય માણસો ને એ કરે આપણે જો એ હળિયું કાઢે છે આમ કરે તેમ કરે માણસો તો ઠીક પણ હવે અંદરની આખી સ્થિતિ અલગ હોય એટલે એ બે પાછા બાહ્ય રીતે કરતા એ પ્રકૃતિમાં થઈ ગયું ઓલું આત્મામાં કોઈ ક્રિયા નથી કર્મ નથી આને ભોગવવાનું નથી તો એ આખું અલગ અનુભૂતિ છે અમુક વસ્તુ તો આ અનુભવ વર્ણવાય એવું નથી કેમ વર્ણવાય અનુભવ થાય ત્યારે ખબર પડે કે આવું કંઈક છે બાકી તો હવે એનું કારણ કે આવો શબ્દ તર્કથી સમજાવ્યા નથી ને આપણે ગમે એટલું સમજાવીએ તો ન સ્વીકાય કે સમજાય તો એ સ્વીકારે નહીં એવું થોડું હોય તર્કનો અંતે ના આવે પૂછા કરતા ગમે એટલું કહ્યું તો જ્યાં સુધી અનુભૂતિ ના થાય ત્યાં તો સમજાય નહીં એટલે કહે કે અનાસક્ત થઈને રહે તેથી સ્થૂળ શરીરના કર્મોથી તે બંધ જેવી રીતે પેલી દોડ હોય ને એમ કે કાથીની બળેલી દોરડીમાં વળાકો વળ એવા દેખાય પરંતુ તેવી બળેલી દોરીથી કંઈ બંધાતું નથી તેમ આત્મજ્ઞાનના પ્રજ્વલિત અગ્નિમાં જેણે જીવતા જ સૂક્ષ્મ શરીરને ખાખ કર્યું છે તેની કોઈ પણ ક્રિયા કે કર્મ તેવા જીવન મુક્તને બંધનમાં રાખી શકે નહીં કેમ કે દેખાવ તો એ દોરડું બળી ગયું ને પડ્યું હોય તો એ આકાર ને એનો વળ ને ઓલો ને જેમ દોરડું એવો જ દેખાવ હોય પણ એ દોરડું કંઈ બળેલું દોરડાનો
અવશેષ રૂપે એ રહેલો એ કોઈ બંધન કરતું નથી, કામ આવતું નથી, તો રાખ જેવું થઈ ગયું, દેખાવ છે ખાલી. તો એવા બધા ઉદાહરણ આપીને આપણને આ બધું સમજાવવાનો પ્રયાસ કરે છે અહીંયા કોઈ રીતે. તો આપણે વિરામ લઈએ, આજે બીજો દિવસ. હવે આરતી બોલીને આપણે પૂરો કરશું આજનો દિવસ.